ખૂબ ખૂબ સ્વાગત છે બધા પાર્ટિસિપન્ટ નું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. અને આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 2 અધ્યાય 7મો અને વિભાગ પહેલાની ચર્ચાઓ કરવા માટે. અત્યાર સુધી આપણે 6 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ. 6 અધ્યાય તમને બધાને ખબર છે. પહેલો અધ્યાયની અંદર અર્જુનજીનો વિષાદ અને અર્જુનજીના યુદ્ધ ના કરવાના 4 કારણો, બીજા અધ્યાયનો 6થો શ્લોક લઈને 5 કારણ. બીજા અધ્યાયની અંદર ભગવાન બધા પ્રશ્નોના જવાબ એક સાથે આપે. અર્જુનજી કન્ફ્યુઝ થાય. ત્રીજા અધ્યાયમાં પ્રશ્ન પૂછે ભગવાન કર્મયોગ કે જ્ઞાન યોગ. ભગવાન ત્રીજા અધ્યાયમાં કર્મયોગ આપે, ચોથા અધ્યાયમાં જ્ઞાન યોગ આપે. અર્જુનજી પાછા કન્ફ્યુઝ થાય. 5મા અધ્યાયની શરૂઆતમાં પાછો પ્રશ્ન કરે, ભગવાન મને કન્ફર્મ કોને કર્મયોગ કે જ્ઞાન યોગ. તો ભગવાન કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ આપે છે. અને 6થા અધ્યાયની અંદર ભગવાન અષ્ટાંગ યોગ આપણને સમજાવ્યો અને આપણા બધાના હૃદયમાં રહેલા ઘણા બધા ડાઉટ દૂર કર્યા. અને અષ્ટાંગ યોગ જે આપણે ભણ્યા એ અષ્ટાંગ યોગના અંતવાળો શ્લોક જે છે કોને કંઠસ્થ કર્યો છે બોલી શકે છે? 6.47. હરે કૃષ્ણ. કોઈને કંઠસ્થ નથી થયો? હિન્ટ આપું તમને કયો શ્લોક છે? મારો અવાજ તો આવે છે ને પ્રભુ? સંભળાય એવો અવાજ છે ને? વાંધો નથી? હા, ઓડિબલ છે પ્રભુ. તો શ્લોક યાદ કરી લો. ત્યાં સુધીમાં આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. હરે કૃષ્ણ પ્રભુ બોલો કે નહીં આપણે મંગલાચરણ લઈ લઈએ ને ત્યાં સુધીમાં શ્લોક તમે એવું હોય તો રેફરન્સ જોઈ લો. 6.47 લાસ્ટ ચેપ્ટર ઓફ 6 ચેપ્ટર, લાસ્ટ શ્લોક ઓફ 6 ચેપ્ટર જોઈ લો એક વખત. અને પછી જેને આવડે એડ્રેસ કરજો. અને ખૂબ ખૂબ ભાવપૂર્વક શ્રી શ્રી રાધા ગોવિંદના કેટલો સુંદર પિક્ચર છે. આપણે જોઈએ તો કેટલો સુંદર શ્રૃંગાર કરેલો છે. બરાબર. તો ખૂબ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ સાથે મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरि प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे કૃષ્ણ हरे હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ everyone. પ્રભુજી ખૂબ હરે ખૂબ કૃષ્ણ પ્રભુજી. બધાનું સ્વાગત હરે છે. કૃષ્ણ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. નિમિષાજી, કૃષ્ણ બધા જ પ્રભુજી. પાર્ટિસિપેન્ટ, બધા જ વહાલા વૈષ્ણવનું ખૂબ હરે ખૂબ કૃષ્ણ હૃદયપૂર્વકનું સ્વાગત છે. શોભના માતાજી વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. આપણા બધા ઉપર ભગવાનની ખૂબ ખૂબ કૃપા છે કે આપને પુરુષોત્તમ માસની અંદર શું કરવું ને એની ખબર છે. હું ઘણા બધા ઇવન વૈષ્ણવોને આજે મળ્યો, બરાબર, અલગ અલગ સંપ્રદાયના વૈષ્ણવ, એને મળ્યું, એને ખબર નથી પુરુષોત્તમ માસનું શું મહત્વ છે, પુરુષોત્તમ માસમાં શું કરવાનું છે. બરાબર. 2 કલાક સાથે રહેવાનું થયું પણ ભગવાનના કોઈ નામની ચર્ચાઓ નથી થતી, કોઈ માળા નથી થતી, ભગવાનનું કઈ ચિંતન નહીં, બધી મટીરિયલિસ્ટિક વાતોમાં પડેલા છે.
વૈષ્ણવ હોવા છતાંય. તો આ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયમાં આપણે આવીએ છીએ અને ભગવાન શ્રી કૃષ્ણના પરમ પાર્ષદ પરમ ભક્ત શ્રીલ પ્રભુપાદજીની કૃપાથી આપણે ખૂબ સરસ જ્ઞાન પ્રાપ્ત થઈ રહ્યું છે. આપણે શું કરવું જોઈએ પુરુષોત્તમ માસની અંદર. ખૂબ સરસ, થેન્ક યુ. તો છઠ્ઠા અધ્યાયના અંત વાળો શ્લોક કયો હતો? બોલો, ચલો બોલી જાઓ. યોગીનામપી સર્વેષાં મદ્ગતેન શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમો મતઃ. હરી બોલ. ખૂબ સરસ. હવે આ અધ્યાયનું નામ છે પરમેશ્વરનું જ્ઞાન, જ્ઞાન વિજ્ઞાન યોગ. 1 થી 6 અધ્યાય તમને બધાને ખબર છે કર્મયોગના અધ્યાય છે. અને 1 થી 6 અધ્યાયની અંદર આપણે અલગ અલગ સાધનોની ચર્ચા કરી, ભગવત પ્રાપ્તિ માટેના અલગ અલગ સાધનો. જેમાં બીજા અધ્યાયમાં આપણે જ્ઞાન યોગની ચર્ચા કરી, ત્રીજો અધ્યાય 5મો અધ્યાયમાં કર્મયોગની ચર્ચા થઈ, સકામ કર્મયોગ નિષ્કામ કર્મયોગની ચર્ચાઓ થઈ. અને ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાનની ચર્ચાઓ થઈ. છઠ્ઠા અધ્યાયની અંદર ફરીથી અષ્ટાંગ યોગ, હઠયોગ બરાબર ની આપણે બધી ચર્ચાઓ કરી. અલગ અલગ સાધનો, ભગવાન અને જીવ વચ્ચેનો સંબંધની થોડી ચર્ચાઓ થઈ. અને હવે જે આ 7 થી લઈને જે 12 અધ્યાય શરૂઆત થવા જઈ રહ્યા છે, એમાં જે મુખ્યત્વે ચર્ચા આવે છે એ ભગવાન વિશેની ચર્ચા આવે છે. બરાબર. કારણ કે તમે જો કે છઠ્ઠા અધ્યાયનો જે છેલ્લો શ્લોક છે, આપણે છઠ્ઠો અધ્યાય ભણ્યા, 6 અલગ અલગ વિભાગમાં વહેંચ્યું. અને આપણે ખરેખર જોયું કે ખરેખર યોગી કોને કહેવાય, ખરેખર સંન્યાસી કોને કહેવાય, આ બધી વ્યાખ્યાઓ આપણે ભણ્યા. અને આપણે ખૂબ હયધરો થયો જ્યારે આપણે છેલ્લો શ્લોક વાંચ્યો અને આપણને એ કન્વિક્શન આવ્યું કે નહીં, આપણે જે કરીએ છીએ બરોબર છે. યોગી નામ અપી સર્વેશામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્તો તમો મત. કે ભાઈ બધા યોગીઓમાંથી શ્રેષ્ઠ યોગી કોણ છે? તો કે ભાઈ શ્રદ્ધાપૂર્વક મને જે ભજે છે, જેના અંતરાત્માની અંદર સતત મારું ચિંતન થઈ રહ્યું છે. હવે શ્રદ્ધા આવે કઈ રીતના, આ બહુ મહત્વની વસ્તુ છે. શ્રદ્ધા પ્રાપ્ત કઈ રીતના થાય? તમે કોઈ પણ વ્યક્તિને પ્રેમ કરો તો તમારે એના વિશે જાણવું પડશે ને, તો તમને એના વિશે પ્રેમ થશે. કઈ વસ્તુ જાણતા નથી તો કઈ રીતના પ્રેમ થાય? એટલે અર્જુનને સ્વાભાવિક જ પ્રશ્ન થાય અને પ્રશ્નનો જવાબ ભગવાન પોતે અર્જુન પ્રશ્ન પૂછે એની પહેલા આ અધ્યાયની અંદર આપી રહ્યા છે. આમાં 6 અલગ અલગ વિભાગોની ચર્ચા છે, જેમાં આપણે 3 વિભાગની ચર્ચા આજે ને 3 વિભાગની ચર્ચાઓ કાલે કરવાના છીએ. બરાબર. તો હમણાં આપણે જે ચર્ચા કરી એ પ્રમાણે બરાબર કે ખરેખર સાચો યોગી કોણ છે. અને હવે આપણે આ 7મા અધ્યાયની અંદર ચર્ચા કરીશું ભગવાન શ્રવણનું ખૂબ મહત્વ, ભગવાન બધાના સ્ત્રોત, અને આ બધી ચર્ચાઓ આપણે કરતા કરતા આગળ વધશું. અને જે પહેલા સેશનની અંદર આપણે આગળ વધી રહ્યા છીએ એવા પહેલા શ્લોકની અંદર આગળ વધીએ. તો અહીંયા ભગવાન પોતે બોલી રહ્યા છે, અર્જુનનો પ્રશ્ન નથી. શ્રી ભગવાન ઉવાચ મય્યાસક્ત મના પાર્થ યોગમ યુજ્ય મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્શૃણુ. તો આપણે લેવલ 1 જ્યારે ભણીએ ને ત્યારે આમાંથી 2 શબ્દ ઉપાડીને એના ઉપર ચર્ચા કરીએ. એક તો સંશય અને બીજું તત્શૃણુ. અને સંશય આપણાની અંદર ખૂબ જ છે શાસ્ત્રો પ્રત્યે. અને સંશય શેનો નાશ કરે? હરે કૃષ્ણ. શેનો નાશ કરે? શ્રદ્ધાનો નાશ કરે. અને આ સંશય આપણા મગજમાં શું કામ આવ્યા એની આપણે ચર્ચા લેવલ 1 માં કરીએ છીએ. આપણા શાસ્ત્ર પ્રત્યે આપણને અત્યારે એટલી શ્રદ્ધા નથી, આનું કારણ શું? અજ્ઞાનના હિસાબે. અજ્ઞાનના હિસાબે. ઓકે, બીજું લેવલ 1 યાદ કરો. 7મો એજ્યુકેશન સિસ્ટમ. એજ્યુકેશન સિસ્ટમ. યસ વિદ્યાજી. પછી બીજું વહેંચાયેલી છે આપણી શ્રદ્ધા હમ અને Okay. નોલેજ શાસ્ત્ર આપણી પાસે. અવાજ તમારો ક્લિયર નથી આવતો વિદ્યાજી. હરે કૃષ્ણ. શાસ્ત્રનું નોલેજ ઓકે. ત્યાં સુધી અજ્ઞાન બધું લુપ્ત થતું ગયું છે પ્રભુજી. યસ, થેન્ક યુ એવરીવન. આપણે લેવલ 1 જ્યારે ભણીએ છીએ ત્યારે આપણે ચર્ચા કરીએ છીએ કે મુગલોનું આક્રમણ થયું આપણા ઉપર, અંગ્રેજોની આપણે ગુલામીમાંથી પસાર થયા, આપણા ગુરુકુળ તોડી પાડ્યા, આપણી એજ્યુકેશન સિસ્ટમ આખી બદલાવી અને લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ એસ્ટાબ્લિશ થઈ એ લોકો દ્વારા. અને જેના કારણે આપણા બધા શાસ્ત્રોને લોકોએ મિથ સાબિત કર્યા. ભાઈ આ હવામાં વાતો છે, ગપ ગોળા છે. મતલબ સાબિત મતલબ કે ભાઈ આપણી સામે એવી રીતના એને પ્રેઝન્ટ કર્યા. અને આપણું એજ્યુકેશન સિસ્ટમમાંથી જે આધ્યાત્મ હતું એને કાઢી નાખ્યું. આજે આપણે કોઈ પણ તમે જો ખરેખર
ભારત દેશની અંદર 90% સ્કૂલો જે છે એના શિક્ષકો હિન્દુ છે, એના શિક્ષકો સનાતન ધર્મી છે, બરાબર. પણ એમના પોતાની પાસે પણ અધ્યાત્મનું વિજ્ઞાન જ્ઞાન નથી, તો બાળકોને આપતા નથી. બાકી ખાલી આપણે સ્કૂલોની અંદર ભગવદ્ ગીતા, રામાયણ, ભાગવતમનું જ્ઞાન આપવા માંડે તો આપણે બીજું કઈ કરવાની જરૂર નથી. આવનારી પેઢી છે સનાતન ધર્મી, બધા તિલક ને ધોતીધારી અને કંઠીધારી બાળકો આવવાના છે, પણ એ જ્ઞાન જ નથી. આપણા ટીચરોને પણ નથી. તો ખૂબ જ મહત્વનું ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે અને અર્જુનને કહી રહ્યા છે. જ્ઞાન પ્રાપ્ત કરવાની જે મુખ્ય પદ્ધતિ વિશે ભગવાન કહે છે, એ પૃથા પુત્ર તું સાંભળ કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ. કારણ કે અર્જુનને કહ્યું ભાઈ શ્રદ્ધાપૂર્વક અને તારા અંતઃકરણમાં મારું ચિંતન કરીશ ને તો એ સૌથી ઉચ્ચ કોટોનો યોગી છે. શ્રદ્ધાવાન ભજતે યો મામ. તો ભાઈ કઈ રીતના ભજન થશે, કઈ રીતના તું ચિંતન કરીશ, સાંભળ. હું તને કહું છું કેવી રીતના તું મારી ભાવનાથી પૂર્ણ થઈશ, મનને મારા મનોરથ રાખીશ અને યોગાભ્યાસ કરતો રહીને મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈને જાણીશ. યોગાભ્યાસ એટલે એ ભક્તિની વાત થાય, કારણ કે હવે તમે બધા યોગની વ્યાખ્યા ભણી ગયા છો 6ઠા અધ્યાયમાં. અને સંદેહ, અત્યારે આપણે કૃષ્ણને જાણીએ છીએ પણ આપણા મનમાં હજી ડાઉટ છે, બરાબર. આપણે જયારે કોઈક માયાવાદીને મળીએ છીએ ત્યારે આપણા મનમાં તરત સંશય જાગે. આપણે જયારે કોઈક શિવ ભક્તને મળીએ છીએ તરત આપણા મનમાં સંશય જાગે, બરાબર. અને એમની સાથે થોડી દલીલો થાય તરત આપણી પાસે જવાબ નથી, બરાબર. તો આપણા મનમાં તરત સંશય આવે. એટલે ભગવાન એમ કહે છે કે હું તને એવું જ્ઞાન આપું ને સંશયો બધા દૂર થાય. ભગવાન અહીંયા જે મુખ્ય પદ્ધતિ જ્ઞાન પ્રાપ્ત કરવાની, તો જ્ઞાન પ્રાપ્ત કરવાની મુખ્ય 3 પદ્ધતિઓ કઈ કોને ખબર છે? એન્ડ્રેસ કરવો જોઈએ. કઈ છે મુખ્ય 3 પદ્ધતિઓ જ્ઞાન પ્રાપ્ત કરવાની? આજે પણ એ એપ્લાય થાય છે. ઇવન ભૌતિક જગતમાં પણ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે એને એપ્લાય કરવામાં આવે છે. 3 પદ્ધતિ છે. કઈ પદ્ધતિ છે? કોઈ પણ વસ્તુનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો એક તો આપણા સિનિયર પાસેથી લર્નિંગ, કે જે એક્સપર્ટ છે જે તે ફિલ્ડમાં, એમની પાસેથી લર્નિંગ. ઓકે, બીજું એક્સપેરિમેન્ટ કરીને. એક્સપેરિમેન્ટ કરીને. ખૂબ સરસ. પછી ત્રીજું? ના, પછી આ 2 યાદ આવે છે. યસ, ગુરુના શરણે જઈને પ્રભુજી. ગુરુના શરણે જઈને. ઓકે, જવાબ તો સાચા જ છે, પણ એમાં શબ્દ જે જોઈએ એ નથી, પણ છતાં જવાબ સાચા છે. બોલો, કોઈને બીજું કઈ ખ્યાલ હોય તો બોલી શકે. જ્ઞાન પ્રાપ્ત કરવાની મુખ્ય 3 પદ્ધતિઓ જે વૈદિક શાસ્ત્રની અંદર આપેલી છે, તો પ્રભુજી ઉત્સાહ, નિશ્ચય ને ધૈર્ય. નિશ્ચય ને ધૈર્ય એ પણ બરાબર છે પ્રભુ. એ હશે તો જ હું જે પદ્ધતિ સમજાવવા જઈ રહ્યો છું એ સમજાશે. ગુરુ એ પણ બરાબર છે. પરંપરામાંથી ગુરુ શિષ્ય પરંપરા, એ જવાબ પણ બરાબર છે. સાચા બધા જવાબ તો એક્ઝેક્ટ પરફેક્ટ સાચા છે. કોઈને કઈ ઉમેરવું છે? પરેશ શાહ પ્રભુ કઈ કેવું છે જ્ઞાન પ્રાપ્ત કરવાની? શ્રવણ, એક ચિત્તે શ્રવણમ. હા, એ પદ્ધતિ પણ પરફેક્ટ છે, બરાબર છે. એમાં કોઈ શંકાનું સ્થાન નથી. ખૂબ સરસ. તો ભગવાન અહીંયા જે અર્જુન કહે છે કે ભાઈ કઈ રીતના તું પૂર્ણતયા મને જાણી શકીશ, કઈ રીતના મનને મારામાં આસક્ત રાખીશ, બરાબર સમજાવે છે. તો સૌથી મહત્વની વસ્તુ છે, આપણે જ્ઞાનની પદ્ધતિમાં આગળ જતા પહેલા થોડું સમજી લઈએ ભગવાન અહીં શું કહેવા માંગે છે. ભગવાન કહે છે કે તૃષ્ણા કેટલી છે તમારા અંદર. તૃષ્ણાનું પ્રમાણ જેટલું વધારે ને એટલું તમે વધારે ભગવાનને જાણી શકશો. શ્રદ્ધાવાન ભજતો યમ તત્શૃણુ, બરાબર, સાંભળવું. હવે જ્ઞાન પ્રાપ્ત કરવાની મુખ્ય જે 3 પદ્ધતિ છે ને વૈદિક સાહિત્યમાં આપેલી છે, પ્રત્યક્ષ પ્રમાણ, અનુમાન પ્રમાણ અને આપતોપદેશ પ્રમાણ. આ મુખ્ય 3 પદ્ધતિ છે. જો આપણે કોઈ પણ વસ્તુનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો એક તો તમે જોઈને જ્ઞાન પ્રાપ્ત કરી શકો છો, બરાબર, કે તમે જોઈ લો, તમને જ્ઞાન પ્રાપ્ત થઈ જાય ભાઈ આમાં શું છે. ધારો કે આ ગ્લાસ વિશે જ્ઞાન પ્રાપ્ત કરવું છે, ભાઈ તમે જો તો આને જ્ઞાન તમે પ્રાપ્ત કરી શકો, ભાઈ આ ગ્લાસનો આકાર કેવો છે, આ ગ્લાસ કઈ મેટલની બનેલી છે. તો એક આ પદ્ધતિ છે જ્ઞાન પ્રાપ્ત કરવાની, પ્રત્યક્ષ. અને બીજી પદ્ધતિ છે અનુમાન પ્રમાણ છે, કે તમે હાઇપોથિસિસ. અને ત્રીજું છે આપતોપદેશ. હવે આપણને એમ થાય, ઘણા બધા એમ કે ભાઈ હું તો ખાલી પ્રત્યક્ષ પ્રમાણમાં માનું. આવા કોણ છે? સાયન્ટિસ્ટો એવું માને કે ભાઈ અમે ખાલી જે જોઈએ ને એ માનીએ. તો ખરેખર જોઈએ એટલું જ સાચું છે ખરું? તમે જે જોવો છો એ સત્ય જ છે? આની ખાતરી છે? આની ગેરંટી છે? એના માટે એક સરસ તમારી સામે એક પિક્ચર છે. તમે જો ઉપરનું બ્લોક ને નીચેનું બ્લોક છે, પ્રત્યક્ષ જે પ્રમાણની આપણે વાત કરીએ, તમને 2 બ્લોક દેખાય છે ઉપર નીચે? તમને 2 ના કલર સેમ દેખાય છે કે જુદા જુદા દેખાય છે? જુદા જુદા દેખાય છે. ઉપરનો કલર બ્લેક છે, નીચેનો કલર વ્હાઈટ છે, બરાબર ને? બરાબર.
હવે આપણે આ પ્રત્યક્ષ જોયું અને આપણે જ્ઞાન પ્રાપ્ત કર્યું. શું જ્ઞાન પ્રાપ્ત કર્યું? ભાઈ ઉપરના બ્લોકનો કલર બ્લેક છે, નીચેના બ્લોકનો કલર વ્હાઈટ ઉપર છે. પણ હવે હું તમને એમ કહું કે તમે આ વચ્ચેનો ભાગ રહ્યો ને ત્યાં તમે તમારી 2 આંગળી મૂકી દો. આ વચ્ચેનો ભાગ પ્લીઝ મ્યુટ કરી દેજો. હવે હું તમને એમ કહું કે આ બ્લોકનો જે વચ્ચેનો ભાગ રહ્યો ને, આ વધારે પડતો બ્લેક ને આ વ્હાઈટ, તમે આના ઉપર ખાલી 2 આંગળી આ રીતના મૂકી દો. કે રીતે? સેમ લાગે. હવે તમે ઉપર નીચેના કલર હા, જોવો. બંને કલર Same છે, સેમ same. દેખાય છે. Same બંને colour. કલર સેમ હું દેખાય તમને છે. આગળની સ્લાઇડ બતાવું. તો હું ત્યાં આંગળી મૂકીને તમને બતાવી ના શકું, એટલે મેં ત્યાં કલર મૂકી દીધો છે. હવે મને કયો આ સેમ પિક્ચર છે અને મેં અહીંયા સમજો કે આંગળી મૂકી દીધી છે. હવે તમે મને કહો કે ઉપરનો બ્લોકનો કલર શું છે, નીચેના બ્લોકનો કલર શું છે? સેમ છે પ્રભુજી. સેમ છે પ્રભુજી. પણ આપણે આગળના પિક્ચરમાં જોયું તો તમે હવે કયો કે વ્હાઈટ ને ગ્રે છે, વ્હાઈટ ને બ્લેકિશ મને લાગે છે. આ આપણું પ્રત્યક્ષ પ્રમાણ છે, જેને આપણે જોઈએ અને સાચું માનીએ છીએ, તો આ સાચું નથી. બરાબર ને? એક્ઝેક્ટ બીજું પિક્ચર જોવો તો ખબર પડી જાય કે સાલું આ આંખ આપણને ઊંધા રવાડે ચડાવી રહી છે. બરાબર? Illusion હવે થાય છે. બરાબર, આ પિક્ચરમાં જોવો તો એક્ઝેક્ટ સેમ કલર છે. આ ઇટ્સ લાઈક ઇલ્યુઝન. બરાબર, આવા તો તમને અઢળક એક્ઝામ્પલ ઇલ્યુઝન ના તમને મળશે. તો મહત્વની વાત છે કે આ પ્રત્યક્ષ પ્રમાણ છે એ પણ પૂર્ણ નથી. અને જો ખરેખર જોઈએ એટલું જ સાચું હોય ને આંખ આપણી પૂર્ણ રીતે જોઈ શકતી હોય તો આપણને અંધારામાં કેમ નથી દેખાતું? આપણે અંધારામાં જે લાઇટ બંધ કરી દે, આંખ તો છે પણ આપણને કઈ દેખાતું નથી, આપણે જ્ઞાન પ્રાપ્ત નથી. તો પેલું પ્રમાણ છે કેવું છે? અપૂર્ણ છે. બીજું પ્રમાણ અનુમાન પ્રમાણ. અનુમાન પ્રમાણને હાઇપોથિસિસ કહેવાય. તમને જે લોકો અહીંયા પીજી કર્યું હશે, પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હશે, વોટ એવર ગમે તે ફિલ્ડમાં, એને એક રિસર્ચ કરવું હોય ને તો પેલા એને હાઇપોથિસિસ મૂકવો પડે. હાઇપોથિસિસ એટલે શું? અનુમાન. કે ભાઈ અમે ડોક્ટરો છીએ તો અમે એક હાઇપોથિસિસ મૂકીએ કે ભાઈ આ દવા છે અમે 40 પેશન્ટમાં એપ્લાય કરશું, એમાં 20 પેશન્ટને આવી અસર થશે અને 20 પેશન્ટને આવી અસર થશે. અમે એક અનુમાન પ્રમાણ મૂક્યું અને પછી અમે રિઝલ્ટ આપીએ છીએ. પણ રિઝલ્ટના અંતે ખબર પડે કે અમારું અનુમાન ખોટું પણ હોઈ શકે અને સાચું પણ હોઈ શકે છે. જો એ અનુમાન પ્રમાણ સાચું જોઈએ તો બધી દવાઓ 100% ઇફેક્ટ કરવી જોઈએ. એક સરસ મજાનું એક જોક્સ જેવું છે કે 4 ડોક્ટરો બેઠા છે, બરાબર, એમાં એક ન્યુરો સર્જન છે, એક હાડકાના ડોક્ટર છે, બરાબર, અને એક ચેતાતંતુના કઈક આ ટૂંકમાં 3 ડોક્ટરો બેઠા છે. અને એક ભાઈ સામેથી છે ને લંગડાતો આવે, એક હાર્ટ સ્પેશિયાલિસ્ટ છે, લંગડાતો આવે છે. હવે એ 3 ડોક્ટરો અનુમાન કરે છે કે આપણે 3 ગેસ કરીએ કે આને શું હશે. તો જે હૃદયનો ડોક્ટર છે ને એમ કે છે કે આને હુમલાની અસર થઈ હોય ને એવું લાગે છે, તો જ આ રીતના લંગડાતો આવતો હોય, કારણ કે હૃદયમાં બહુ દુખાવો ઉપડ્યો હોય એવું લાગે છે મને. તો ઓલો જે ચેતાતંતુનો ડોક્ટર છે ને, મગજનો ડોક્ટર, એમ કે છે કે ના ના, આને છે ને મગજમાં કઈ પ્રોબ્લેમ હોય ને, ચેતાતંતુની ખામી હોય તો જ આનો પગ બરાબર કામ નથી કરતો અને કદાચ પેરાલિસિસ ની અસર થતી હોય એવું મને લાગે છે. અચ્છા, ત્રીજો હાડકાનો ડોક્ટર એમ કે છે કે ભાઈ મને એવું લાગે છે ને કે ભાઈ આને છે ને વાતડ થઈ હોય, મતલબ હેરલાઇન ફ્રેક્ચર થયું હશે પગમાં, તો જ આ લંગડાતો ચાલે. હવે એમ 3 વિચારે છે, પછી એમ થાય છે એક કામ કરીએ, આને બોલાવીને આપણે પૂછી જ લઈએ શું એક્ઝેક્ટલી છે. તો એ ઓલા મહાશય ઓલા ભાઈને બોલાવે છે, અમે 3 ડોક્ટરો છીએ અને અમે તમને દૂરથી જોઈને વિચારીએ છીએ, અમે અમારું હાઇપોથિસિસ મૂક્યું છે, અનુમાન, કે જેનાથી અમારે જ્ઞાન પ્રાપ્ત કરવું છે. તમે કારણ કયો કે તમને શું કામ આવી રીતના ચાલી રહ્યા છે? બરાબર, મારું ન્યુરો સર્જન કે મારું કેવું આવું છે, હૃદયનો ડોક્ટર કે હાડકાનો ડોક્ટર મારો, ત્યારે ઓલો ભાઈ એમ કે છે કે ભાઈ કઈ વાંધો નથી, પણ અમારે ચપ્પલ છે ને, મેં એક નાની એવી ખીલી છે ને એ મને ખૂંચી રહી છે અંદર, એટલે મને ચાલવામાં બહુ તકલીફ પડે છે. આ આપણું અનુમાન પ્રમાણ છે. મોટા મોટા વિદ્વાનો છે આવા અનુમાન કરીને અલ્ટિમેટલી હાઇપોથિસિસ ઉપર આવે અને એ શૂન્ય રિઝલ્ટ આવે. મેં પોતે આવા રિસર્ચ એક્સપેરિમેન્ટ કરેલા છે મારા પીજીમાં, અને અમને અલગ અલગ સ્ટુડન્ટને અલગ અલગ રિસર્ચ વર્ક આપવાનું હોય, થીસીસ પ્રેઝન્ટ કરવાનું હોય. ઘણા બધા 2 વર્ષ 3 વર્ષ એ થીસીસ ઉપર મહેનત કરે, અલ્ટિમેટલી કોઈ રિઝલ્ટ પ્રાપ્ત નથી થતું, કોઈ રિઝલ્ટ નલ આવે, છેલ્લે નલ હાઇપોથિસિસ કહેવાય એને. તો આ પદ્ધતિ પણ યોગ્ય નથી. હવે અલ્ટિમેટ જે પદ્ધતિ છે ને એ આપતોપદેશ પ્રમાણ છે, જે ભગવાન કહી રહ્યા છે અર્જુનને, તત્સૃણુ, અર્જુન તું સાંભળ, હું તને અલ્ટિમેટ પદ્ધતિ કહું છું. અલ્ટિમેટ પદ્ધતિ શું છે? શાસ્ત્રોના શરણે જવું, સાંભળવું ને સાંભળીને જ્ઞાન પ્રાપ્ત કરવું. તો આ બહુ મહત્વનો પોઈન્ટ છે, જ્ઞાન પ્રાપ્ત કરવું. કારણ કે આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ સાંભળીને, આપણને બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન 3 આત્મ સાક્ષાત્કારની પદ્ધતિનો ખ્યાલ આવ્યો. હવે આપણે આનું અનુમાન નથી કરી શકતા, આપણે આને પ્રત્યક્ષ પણ નથી જોઈ શકતા, બરાબર, પણ આપતોપદેશમાં છે.
શાસ્ત્રની અંદર છે. શાસ્ત્ર ક્યારેય ખોટું નથી પડતું. શાસ્ત્રમાં લખેલું છે કે ગૌમૂત્ર છે પવિત્ર છે, ગાયનું છાણ છે પવિત્ર છે. તો આજે પણ સાયન્ટિસ્ટો રિસર્ચ કરી રહ્યા છે અને પવિત્ર નીકળે છે. એના રિસર્ચ ડેટાબેઝમાં આવી રહ્યું છે. તો આપતોપદેશ પ્રમાણે ખોટું નથી પડતું. જે વેદો છે એ અલ્ટિમેટ ટ્રુથ છે. તો એના દ્વારા જ આપણને જ્ઞાન પ્રાપ્ત થાય. જ્ઞાન જે જ્ઞાન છે પ્રાપ્ત કરવાની પદ્ધતિ છે. અલગ અલગ યોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, ભક્તિ યોગ, પણ અલ્ટિમેટ જે છે એ ભક્તિ યોગ છે. બાકીના બે આંશિક સાક્ષાત્કાર છે અને એ પ્રાપ્ત કરીને આપણે ભગવાનના શરણે જઈ શકીએ છીએ. તો ભગવાન અર્જુનને કહે છે તર્સૃણુ. અને સેમ જે પ્રહલાદ મહારાજ જે છે ને એ નવધા ભક્તિમાં શું કહે છે? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. શ્રવણનું ખૂબ મહત્વ છે. ખાલી સાંભળવું. ઘણા બધાનું હું વારંવાર કહું ને, તમારાથી કાંઈ ન થાય ને, કાંઈ ન થાય, રીડિંગ નથી થતું, બીજું કાંઈ નથી થતું, 1-2 માળા થાય, 3-4 માળા થાય, પણ તમે એક કામ કરો ને, માળા નથી થતી ને, તમે શ્રવણ કરો. ઇવન ક્યારેક તમને મંગલા આરતીમાં મન ના લાગે ને, સવારે ઉઠવામાં ક્યારેક જપ કરવામાં મન ના લાગે ને, યુટ્યુબ ઉપર જાઓ, વિડીયો સર્ચ કરો, મંગલા આરતીનું મહાત્મય, હરિનામનો મહિમા, કેટલા ઓથેન્ટિક વિડીયોઝ છે યુટ્યુબ ની અંદર આપણા આચાર્યોના, આપણા પ્રભુજીના. એ સાંભળો. એક દિવસ જપ ઓછા થાય ને ચાલશે, કાંઈ વાંધો નહીં. 4 માળાથી 16 નથી થતી, આજે મન જ નથી લાગતું, ખબર નહીં, મહિમા જ નથી સમજાતો, તો પેલા મહિમા એકવાર સાંભળી લો. જેવો તમે મહિમા સાંભળશો ને હરિનામ વિશેનો, બીજે દિવસે તમારી માળા થશે. સાંભળવાનું ખૂબ મહત્વ છે. તર્સૃણુ. બરાબર. આ જે છે નવધા ભક્તિ આપણે લેવલ 1 માં પણ લઈએ છીએ, એટલે આપણે ડિટેલમાં નથી જતા. બરાબર. અલગ અલગ બધાના એક્ઝામ્પલ છે. અને ભગવાન આ અર્જુનને કહે છે કે અર્જુન, હું તને એવું જ્ઞાન આપીશ ને કે આ જાણ્યા પછી તારે બીજું કઈ જાણવાનું રહેશે ને. અર્જુન, હું તને ઇન્દ્રિય ગમ્ય આપું ને દિવ્ય પણ આપું. મતલબ ભગવદ્ ગીતામાં એવું નથી કે ખાલી દિવ્ય જ્ઞાન છે, હાઈ લેવલનું, ખાલી આત્મા ને પરમાત્મા. ભગવાન એમ કહે છે કે અર્જુન, હું તને એવું ઇન્દ્રિય ગમ્ય પણ આપીશ. ઇન્દ્રિય ગમ્ય એટલે પ્રેક્ટિકલ નોલેજ ની વાત થાય. તો ભગવદ્ ગીતાની અંદર પ્રેક્ટિકલ નોલેજ પણ છે અને ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ પણ છે. તમે જો આગળ બધા અધ્યાયમાં તમે જોશો, સાધના ભક્તિ આવશે 12મા અધ્યાયની અંદર. પ્રેક્ટિકલ નોલેજ છે કમ્પ્લીટલી. જે લોકો માળા કરે છે, પવિત્ર થઈ રહ્યા છે, કામ, ક્રોધ, લોભ, મોહ ધીમે ધીમે ખતમ થઈ રહ્યું છે ને. તમારા બધા માના પણ પ્રેક્ટિસ કરી રહ્યા છો ને, તમે બધા. ઘણાના સ્વભાવમાં સુધારો આવ્યો છે. તો ધેટ ઇઝ પ્રેક્ટિકલ નોલેજ છે. ભગવાન કે હું તને પ્રેક્ટિકલ નોલેજ આપું. બરાબર. એમ કરતા કરતા હું તને દિવ્ય જ્ઞાન પણ આપીશ. ઇવન આપણે આગળ 17મા અધ્યાયમાં ભણીશું શું ખાવું જોઈએ ને શું ના ખાવું જોઈએ. પેલા આપણે ખૂબ તીખું તમતમતું ખાતા, ઘણી બધી બીમારીઓ, એસિડિટીના આ તે વસ્તુથી પીડિત હતા. પણ જેમ જેમ આપણે સાત્વિક ખોરાક લેવાનું ચાલુ કર્યું ને, ખાલી પ્રસાદ ગ્રહણ કરીશું આવું આપણે નક્કી કર્યું ને, ત્યારથી આપણને ખબર પડી કે એને આ સાત્વિક ખોરાક હું લઉં છું ને પછી મને ખૂબ સારું રહે છે, મારું પેટ હળવું રહે છે, હું બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠું છું તો આખો દિવસ મને શાંતિનો અનુભવ થાય છે, મને સારી નીંદર રાત્રે વહેલી આવી જાય છે. ધેટ ઇઝ પ્રેક્ટિકલ નોલેજ. તો ભગવાન અહીંયા એમ કે છે, જો બાકી બધું તમે જોશો ને તો અમુક જે જ્ઞાન આપતા હોય ને એ જ્ઞાન કેવું આપે કે ભાઈ હજી ઘણું બધું બાકી છે, મારે તમને આપવાનું ઘણું બધું બાકી છે, પણ તમે પચાવી શકશો નહીં, એટલે હું તમને થોડુંક આપું છું, આટલું તમે લ્યો. ભગવાન એક ખુલ્લમ ખુલ્લા કહે છે શું કે હું આપું છું, આના સિવાય કઈ તમારે જાણવાની જરૂર નથી. હું તમને ભગવદ ગીતાનું જ્ઞાન આપી દઉં, આના સિવાય આની બહારનો કોઈ વિષય છે નહીં. ધીસ ઇઝ કમ્પ્લીટ નોલેજ. કમ્પ્લીટ નોલેજ. દ્રશ્ય જગત વિશે, આત્મા વિશે અને બંનેના ઉદ્ભવ કરતા એવા ભગવાન સ્વયં વિશે કમ્પ્લીટ નોલેજ છે. અને ભગવાન અર્જુનને આપે છે એટલા માટે કે અર્જુન એનો ભક્ત અને એનો મિત્ર છે. અને ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે આ જાણવા સિવાય બીજું કઈ બાકી તારે રહેશે નહીં. બરાબર. ઘણા બધા ભગવદ ગીતા ના ક્લાસમાં ઘણા સમયથી જોડાયેલા છે. એના ઘરે આજે ટીવી બંધ થઈ ગયા છે, એના ઘરે આજે ન્યૂઝપેપર આવતા બંધ થઈ ગયા છે, એની ઘરે આજે IPL ના મેચો જોવાનું બંધ થઈ ગયું છે, એની ઘરે બીજી બીજી નોવેલો વાંચવાનું બંધ થઈ ગયું છે. કારણ કે ભાગવતમ વાંચવામાં એટલો બધો રસ પડી રહ્યો છે ને કે એને નોવેલ બીજી ટચ કરવાનું મન નથી થતું. ભાગવતમના ક્લાસ, ભગવદ ગીતાના ક્લાસ એટેન્ડ કરવામાં એટલો બધો રસ છે ને કે એને સિરિયલો બધી છૂટી ગઈ છે. એટલે ભગવાન કહે છે કે બીજું કઈ તને એવું લાગશે કે નહીં મારે કઈ જાણવું છે, એક વખત હું તને જે જ્ઞાન આપું છું ને સેમ વસ્તુ શ્રીલ પ્રભુપાદજી સરસ રેફરન્સ મુંડક ઉપનિષદ નો પણ આપી રહ્યા છે રેફરન્સ. મુંડક ઉપનિષદ જે વેદો નો એક ભાગ છે એમાં પણ એમ કે છે કે આ જાણ્યા પછી બીજું જાણવા યોગ્ય કઈ રહેશે નહીં. તો 2 પ્રકારના નોલેજ ની વાત છે. એક પ્રેક્ટિકલ નોલેજ છે, એક ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ છે, એક ઇન્દ્રિયો દ્વારા
તમે સમજી શકો છો અને એક ઇન્દ્રિયો દ્વારા તમે સમજી શકતા નથી, તમારા આચાર્ય પાસે સાંભળવું પડે છે. ભગવાન બંને જ્ઞાનના નિયંત્રક છે અને ભગવાન અર્જુનને એટલા માટે આપે છે કે ભગવાન અર્જુન છે ભક્ત અને મિત્ર બનવાની કોશિશ કરે છે. ત્રીજા શ્લોકની અંદર ભગવાન આગળ કહે છે કે મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન્માં વેતિ તત્વત. આ શ્લોકનો આપણે વારંવાર રેફરન્સ લઈએ છીએ. હજારો મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિમાં ડૂબેલા છે. તમારી આજુબાજુમાં નજર કરો, કોઈને ખબર નથી કે આજે પુરુષોત્તમ માસ ચાલુ થયો, કોઈને ખબર નથી કે આ ચાતુર્માસ ચાલી રહ્યા છે, ખબર નથી માણસોને. કોઈને ખબર નથી કે આ મહિનો એવો છે ને કે આમાં મેક્સિમમ તપશ્ચર્યા કરવી જોઈએ, બરાબર. મેક્સિમમ તપ કરવું જોઈએ, મેક્સિમમ નામ જપ કરવા જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, એટલીસ્ટ આ મંથ પૂરતું. ખબર નથી માણસોને, બરાબર. પણ આપણને તમારો અવાજ કૃષ્ણ. બંધ થઈ જાય. નથી આવતો અવાજ? હરે કૃષ્ણ. આવે જિજ્ઞેશ છે પ્રભુજી. બરાબર છે. આવે છે. બરાબર આવે છે. કમ્પ્લીટ બરાબર આવે છે, છે. કારણ કે મારા તરફથી નેટવર્ક તો પરફેક્ટ ચાલી રહ્યું છે. તમારા તરફથી જોઈ લો ને હર્ષામાં. થેન્ક યુ. તો હજારોમાંથી કોઈ એક એવો વિરલો હશે કે જેને સિદ્ધિ પ્રાપ્ત કરવાની ઈચ્છા થશે, સિદ્ધિ પ્રાપ્ત કરવાની ઈચ્છા થશે. હવે સિદ્ધિ વિશે તમે શાસ્ત્રમાં જાઓ તો તમને ખબર હશે કે ભાઈ 8 પ્રકારની સિદ્ધિ છે અને હનુમાનજી 8 પ્રકારની સિદ્ધિના માલિક હતા. અણિમા નામની સિદ્ધિ છે કે કોઈ પણ વ્યક્તિ પોતાનું નાનામાં નાનું સ્વરૂપ ધારણ કરી શકે. મહિમા સિદ્ધિ એવી છે કે વ્યક્તિ પોતાનું મહાન સ્વરૂપ ધારણ કરી શકે. ગરિમા સિદ્ધિ એવી છે કે વ્યક્તિ પોતાનું વજન વધારી શકે છે. લઘિમા સિદ્ધિ એવી છે કે વ્યક્તિ પોતાનું વેટ એકદમ શૂન્ય સુધી લઈ જઈ શકે છે, કોઈ પણ પ્રકારનું વજન નહીં. લઘિમા સિદ્ધિ. પછી એના પછી પ્રાપ્તિ સિદ્ધિ, બરાબર. કઈ પણ વસ્તુ એ પ્રાપ્ત કરાવી શકે છે ને કરી શકે છે. પ્રાકમ્ય સિદ્ધિ એવી છે કે બીજાની ડિઝાયર છે ફૂલફિલ કરી શકે છે, બીજાના મનની વાત જાણી શકે છે અને એને રહેલી ઈચ્છાઓ પૂર્ણ કરી શકે. ઈશત્વ કરીને સિદ્ધિ એવી છે કે જે ભગવાનની અમુક શક્તિઓ એને પ્રાપ્ત થાય છે, બરાબર. અમુક એનામાં પાવર આવી જાય છે, અમુક પ્રકૃતિનો અમુક કંટ્રોલ પણ એના હાથમાં. હવે ઈચ્છે તો વરસાદ કરાવી શકે છે અને ઈચ્છે તો વરસાદ બંધ કરાવી શકે છે. સિદ્ધિ જયારે પ્રાપ્ત થાય ત્યારે. અને વસત્વ કરીને એક સિદ્ધિ છે કે બીજાના મન ઉપર પણ કંટ્રોલ કરી શકે છે અને બીજાના પર કાયા પ્રવેશ કરી શકે છે. તો આવી 8 પ્રકારની જે સિદ્ધિ છે, અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાકમ્ય, ઈશત્વ, વસત્વ, પ્રાપ્તિ, બરાબર. તો હવે ભગવાન એમ કહે છે કે આના માટે ઘણા બધા પ્રયત્ન કરતા હોય છે માણસો. હિમાલયમાં જાય અને 12 વર્ષ સુધી તપસ્યા કરે, ઘનઘોર તપસ્યા કરે. તમે ઘણા બધાને જોયા હશે ને, આમાં હાથ ઉપર લટકાવેલો હોય અને એ કહેવાય ને કે 12 વર્ષ 15 વર્ષથી હાથ ઉપર ને ઉપર. અરે હાથ સડી ગયો હોય, તમને ખબર છે, ગેંગ્રીન થઈ ગયો, બ્લડ સપ્લાય બંધ થઈ ગયો હોય ને, ગેંગ્રીન થઈ ગયું હોય. જે હઠયોગી હોય ને, હઠયોગી, એ લોકોને આવું હોય. એનો સડી ગયેલો હાથમાં જીવડા અંદર પડી ગયા હોય, છતાંય જીવડા અંદરથી બહાર ના કાઢે, ટ્રીટમેન્ટ પણ ના કરાવે. એનું ગેંગ્રીન થઈ જાય, હાથ આખો સડી જાય, પણ હઠ લઈને બેઠા હોય છે ને હઠયોગી કહેવાય. સાદી ભાષામાં હું તમને કહું, અમારે ત્યાં એક હઠયોગી અમારા શહેરમાં આવ્યા હતા. હઠયોગી ગૌ સેવક હતા અને સાથે સાથે હઠયોગી હતા. હઠ એવી હતી કે ગાય માતાને એક રથમાં બેસાડી અને રાજસ્થાન થી રથ લઈને નીકળ્યા હતા. અને હઠ એવી હતી કે રથને હાથેથી જ ચલાવીને જવું. અને પાછી હઠ પોતાના પૂરતી હોય તો વાંધો નથી, પણ જે ગામમાં આવે ને એ ગામના વ્યક્તિઓએ એ રથને બીજા ગામ સુધી પહોંચાડવાનું. એ જે હઠયોગી હતા એ પોતે માતાજી હતા. માતાજી પોતે કઈ રથ ખેંચી શકે નહીં, પણ એને પોતાની હઠ એવી હતી કે આ રથ છે બીજા ખેંચાવીને બીજા ગામડે લઈ જાય. આને હઠયોગી કહેવાય, બરાબર. ખરેખર ભક્તિ ખૂબ સુલભ હોવી જોઈએ. હવે ગૌ સેવાનું હતું એટલે અમે લોકો ગયા, સાંભળ્યું, ખૂબ સરસ લેક્ચર બધું હતું ગૌ સેવા માટે. અને પછી ત્યાં એનાઉન્સ થયું કે ભાઈ આવતીકાલે સવારે આ રથને આપણે ખેંચીને લઈ જવાનો છે, તો તમે બધા આવશો ને. કેટલાય બધાના હેન્ડરેસ થયા, અમે હેન્ડરેસ કરીએ. ભાઈ રથ ખેંચીને લઈ જાવ એટલે આપણે તો શું હોય, રથ ખેંચીને લઈ જાવ તો જગન્નાથજીની રથયાત્રામાં આપણે જોયું છે કેટલાય બધા માણસો છે દોરડું ખેંચીને લઈ જાય. અથવા તો આપણી પણ રથયાત્રા નીકળે છે, આખા વિશ્વમાં પરિભ્રમણ કરી રહ્યા છે આપણા ગોરની થાય, બરાબર. પણ એમાં આગળ બળદ જોડેલા છે, બરાબર. ભક્તિ કરતા કરતા જાય છે, બળદ એટલે અમને એવું હતું કદાચ બળદ જોડેલા હશે અને કદાચ બહુ બધા માણસો આવશે. પણ અમે સવારમાં પહોંચ્યા તો હું ને ટેમ્પલ પ્રેસિડેન્ટ 2 જ જણા.
ત્રીજી કોઈ વ્યક્તિ જોવા ના મળે, ત્રીજી કોઈ વ્યક્તિ રથ ખેંચવા માટે જોવા ના મળે. હવે આ તો હઠ લીધેલી, ખેંચવાનું જ છે ભાઈ, માતાજી કે ખેંચવું જ પડશે ને બીજું કોઈ આમાં ઓપ્શન નથી. કોણ? હું ને પ્રભુજી બે બાજુ બળદની જેમ બે જોતરાઈ ગયા. રથ હલે નહીં અમારાથી, માન રથ હલાવીને અમને ગામની બહાર કાઢ્યો. આજુબાજુ કેટલા બધા માણસો રિક્વેસ્ટ કરી, ભાઈ આવો અને આ રથ ખેંચાવીને છેક બીજા ગામડે પહોંચાડવાનું. ગામડું 15 થી 20 કિલોમીટર થાય. અમે લઈને ત્યાં પહોંચ્યા ત્યારે ખબર પડી કે આ હઠયોગ છે, ખૂબ અઘરો છે, આ નો થાય આપણાથી. અને આવો હઠયોગ તમે તમારા પૂરતો લ્યો તો વાંધો નહીં, તમે બીજાને હઠયોગમાં લગાડો છો. એટલે આ બધું છે ને, આવા વિરલાઓ અમુક હોય છે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે હઠયોગની પ્રેક્ટિસ કરતા હોય છે. તો ભગવાન કહે છે કે ભાઈ ઠીક છે, હજારોમાંથી એક આવો વિરલો નીકળશે, પણ આવા સિદ્ધિ પ્રાપ્ત કરનારા વિરલા હોય ને, આવા યતતામ અપી સિદ્ધા, એમાંથી કોઈક એવો વિરલો નીકળશે ને, ભગવાન કે એ કશ્ચિનમાં વેતી તત્વ, એ મને જાણવાની કોઈ, બાકી બધું સાઈડમાં મૂકશે. નહીં, મારે કૃષ્ણને જાણવા છે. સિદ્ધિ મેળવીને હું શું કરીશ? હું બહુમાં બહુ તો પાણી ઉપર ચાલી શકીશ, બરાબર ને? પાણી ઉપર ચાલવું, કોઈ આપણને એમ કે પ્રભુપાદને એક મળ્યા હતા કે ભાઈ તમે આ બધું કરો છો એના કરતા તમે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે કરો. પ્રભુપાદ કે સિદ્ધિ પ્રાપ્ત કરીને શું કરશો? તો કે મેં ઘણું પ્રાપ્ત કર્યું, પાણી ઉપર ચાલી શકું છું. પ્રભુપાદ કે પાણી ઉપર ચાલવાની ક્યાં જરૂર છે? આ યમુનાજી છે ને, મારે યમુના તટની ઓલી બાજુ જવું હોય ને, એ બાજુમાં હોડી પડી છે, 5 રૂપિયા આપ્યા એટલે હોડી વાળો બીજા પાર લઈ જાય છે. એના માટે 12 વર્ષ થોડી તપસ્યા કરવાની હોય. અને એમાંય મારું એ માન સન્માન એટલું છે કે મારી પાસે 1 રૂપિયો પણ નહીં લે કોઈ, બરાબર? તો આ માણસો આના માટે સિદ્ધિ પ્રાપ્ત કરતા હોય, સમાજમાં આવે પછી સિદ્ધિઓ બધાને બતાવે ને આપણે એનાથી કહેવાય ને એટ્રેક્ટ થઈ જતા હોય છે આ બધી સિદ્ધિ, બરાબર? તો ભગવાન કે હું બધું આપવા તૈયાર છું, તમારે સિદ્ધિ જોતી હોય તો સિદ્ધિ આપું. પણ ભગવાન અને ભક્ત આ બંને વચ્ચેનો સંવાદ શિક્ષાષ્ટકમના એક શ્લોકની અંદર ચૈતન્ય મહાપ્રભુ સરસ રીતના આપે છે. ભક્તનો શું ભાવ છે? ભગવાન પાસે એક ભક્ત જાય છે અને ભગવાનને એમ થાય છે ભક્ત મારી પાસે આવ્યો છે, શું આપું હું? તો ભક્તને કહે છે કે દીકરા શું જોઈએ છે? તારે ધન જોઈ છે, ઐશ્વર્ય, સંપત્તિ જોઈ? કયો શ્લોક છે શિક્ષાષ્ટકમનો? બોલો. ન ધનમ ન જનમ ન સુંદરી. હા, બરાબર. ભગવાન કે ધન જોઈ છે દીકરા? ભક્ત શું કે? ભગવાન ન ધનમ, ધન નથી જોઈતું, જેની પાછળ મોટા મોટા, બરાબર ને, બિલ્ડરો, મોટા મોટા ઉદ્યોગપતિઓ પાછળ પડેલા છે રાત ને દિવસ, એ નથી જોઈતું. ભક્ત કે નહીં. અચ્છા, તારે જન્મ જોતું હશે ને? જન એટલા એ ફોલોવર્સ છે, જન. તારે ફોલોવર્સ જોતા હશે ને? કેટલા બધા માણસો ફોલોવર્સ પાછળ પડેલા, બધાને ફોલોવર્સ જોઈએ છે. ભગવાન મારે ફોલોવર્સ નથી જોઈતા, ન જન્મ. અચ્છા, એક કામ કર, આખું જગત જેની પાછળ પડ્યું હશે ને એ તો તારે જોતું જ હશે. સુંદરી, સુંદરી આપું તને. મોટા મોટા કહેવાતા સંન્યાસીઓ, કહેવાતા તપસ્વીઓ છે ને, એ પણ હરિદ્વાર, ઋષિકેશ જઈને આમાં ફસાઈ જાય છે. તારે આ તો જોતું હશે ને, સુંદરી. આખું જગત આની પાછળ છે, એક એક વ્યક્તિ, એક એક માણસ આની પાછળ પડેલું છે, સુંદર સ્ત્રીની પાછળ. તારે આ તો જોઈતું હશે ને? ભક્ત શું કે? ના સુંદરીમ. ભગવાન સુંદરી, અરે સુંદરી નથી જોઈતી, ધન નહીં, ફોલોવર્સ નહીં, કવિતા વા જગદીશ. તારે ભગવાન બનવાની કામના છે? ના ભગવાન નથી. તો શું જોઈએ તારે? એક કામ કર, તારે મોક્ષ જોઈતો હશે ને, જન્મ મૃત્યુમાંથી છૂટવું હશે ને, આ લોકો હિમાલયમાં જે બધા બેઠા છે અલ્ટિમેટલી મુક્તિ માટે, નિર્વાણ માટે બેઠા છે. ભાઈ આ શરીર છૂટી જાય ઘણું, બસ. બીજું કઈ ભક્તિ કઈ નહીં, શરીર છૂટે ના, મારે ફરીથી મને આ પંચમહાભૂતનું શરીર ના મળે, બસ મારી આટલી કામના છે, બરાબર? તો ભક્ત શું કે છે? મમ જન્મની. ભગવાન જન્મ ઉપર જન્મ આપો ને, ફરીથી પંચમહાભૂતનું શરીર આપો ને. અરે ફરીથી જન્મ જોઈએ છે? હા ભગવાન, જન્મની. તો તારે જોઈએ શું ભાઈ? બોલ ને. તો કે ભવતાજ ભક્તિ અહેતુકી. તો મારે ભગવાન તમારી ભક્તિ જોઈએ, મારે અહેતુકી તમારી કૃપા જોઈએ. હે કૃષ્ણ, આ ભક્તનો ભાવ છે ભગવાન પ્રત્યેનો, બરાબર? તો માણસો સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આગળ વધતા હોય છે, કંઈક ને કંઈક સન્માન પ્રાપ્ત કરવા માટે કંઈક ને કંઈક કરતા હોય. ભક્તોને કઈની જરૂર નથી. તમે આજુબાજુમાં માણસોમાં નજર દોડાવો. શ્રીલ પ્રભુપાદજી સરસ તાત્પર્ય લખી રહ્યા છે કે માણસો 4 વસ્તુની પાછળ જ ભાગી રહ્યા છે: આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. કોઈ પણ વસ્તુ, આહાર, ખાવાનું, નિંદ્રા, ભય લાગે એટલે બેંક બેલેન્સ થાય, મકાન બને, સેફટી માટે ઘણું આપણે કરીએ, પોલિસી લઈએ. સેમ વસ્તુ શેરીનો કૂતરો, ભય લાગે એટલે બખોલ બનાવીને બેસે, પોતાનું ઝુંડ બનાવે, બરાબર? એ નિંદ્રા કરે, એ આહાર કરે ને છેલ્લે મૈથુન. આપણે બધા પણ સંતતિ ઉત્પન્ન કરીએ
અને એ પણ શેરીનો કૂતરોય કરે છે. આપણામાં ને એનામાં શું તફાવત છે? આ 4 વસ્તુમાં કોઈ તફાવત નથી. આહાર, નિંદ્રા, ભય, મૈથુન. જયારે 5મી વસ્તુની ખબર પડશે ને કે હું તો મનુષ્ય છું અને મારે ભગવાનને તત્વત જાણવાના છે, કશ્ચિન માં વેતી તત્વત, તો સમજો કે આ મનુષ્ય જન્મ છે સફળ થશે, નહીતર નહીં થાય. બરાબર. ઇવન શ્રીપાદ શંકરાચાર્યજી છે, ગીતા ભાષ્યની અંદર સ્વીકારે છે કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. બરાબર. બહુ ક્લિયર. કારણ કે બ્રહ્મનો સાક્ષાત્કાર, નિરાકાર બ્રહ્મ શ્રીપાદ શંકરાચાર્યજી જાણતા હતા કે બહુ અઘરું છે. એ પણ સ્વીકારે છે અને પોતાના ભજનમાં લખે છે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે. બરાબર. હવે તમારી સામે ઘણા બધા આવા માણસો આવે તો તમે કયા કયા રેફરન્સ આપી શકો કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે? ક્યાં ક્યાં લખેલું છે? કયા કયા રેફરન્સ આપી શકાય? બોલો. એક તો બ્રહ્મ સંહિતામાં લખેલું છે. બ્રહ્મ સંહિતાનો પહેલો શ્લોક છે. હા, બરાબર. બ્રહ્માજીએ કીધું છે. હા. શિવજી કે ઈશ્વર છે પાર્વતી. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. બરાબર. ગોવિંદમ આદિપુરુષ. શંકરાચાર્ય માણસનું કોઈ એમ બાળકાંડ કે ને કે ભાઈ હું બ્રહ્માને નથી માનતો. ઘણા એવા છે કે ભાઈ બ્રહ્માને અમે નથી માનતા. શિવજીનું કઈક રેફરન્સ આપો. શિવજીનો કઈ રેફરન્સ તમને યાદ આવે? શું કે છે શિવજી? બાલકાંડ રામચરિત્ર માનસ. હા, એમાં પાર્વતીજી સાથે કંઈક ભાગવતમાં વાર્તાલાપ પણ હતો ને. કહેતા છે માતા રામ રમેતી પાર્વતી રમેતી. પૂછતા હોય છે ત્યારે. તમે પદ્મ પુરાણ ઉપાડી લો, બ્રહ્મવેદ પુરાણ ઉપાડી લો, રામાયણ ઉપાડી લો, બધામાં છે શિવજીના રેફરન્સીસ તમને મળી જાય. તમને એમ થાય કે વેદ વ્યાસજીનો રેફરન્સ જોઈએ છે તો વેદ વ્યાસજીનો એતે ચાન્સ કલા પૂછો. એતે ચાંસ કલા પુંસ કૃષ્ણ સ્તુ ભગવાન સ્વયં. પછી આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ, શિવજીનો રેફરન્સ છે. બરાબર. મમ સ્વામી રઘુપતિ. બરાબર. રઘુનાથ જે છે એ મારા સ્વામી છે. બાલકાંડ, રામાયણ, રામચરિત માનસ, તુલસીદાસજી રચિત. તો આવા આપણને રેફરન્સ યાદ હોવા જોઈએ. બરાબર. જયારે આપણને આવા માણસો પૂછશે તો આ રેફરન્સ યાદ આવવો જોઈએ. કારણ કે આપણે ભગવાનને તત્વ તો જાણવાની કોશિશ કરીએ છીએ, ખાલી ભાવનાથી ઓળઘોળ થઈને નહીં. તત્વ તો જાણીશું તો આપણને ભાવ અને પ્રેમ આવશે. ખૂબ જ જરૂરી છે. અને ભગવાનને તત્વ તો નહીં જાણો એના વગરની જેટલી કઈ પણ ભક્તિ થઈ રહી છે કોઈ પણ, તો એને ભક્તિ રસામૃત સિંધુની અંદર શ્રીલ રૂપ ગોસ્વામી ઉત્પાત કીધો છે. શ્રુતિ સ્મૃતિ પુરાણ આદિ પંચરાત્રમ વિધિમ વિના એકાંતિકી હરેર ભક્તિ ઉત્પાત એવ કલ્પતે. માત્ર ને માત્ર ઉત્પાત છે, ભક્તિ નથી એની અંદર, ઉત્પાત છે. અને આવા ઉત્પાત છે ને એ વારંવાર આપણા ભારત ભૂમિ ઉપર જોવા મળી રહ્યા છે ભક્તિના નામે. શરૂઆત ખૂબ જ સરસ ઉદ્દેશ્યથી થયેલી છે પણ પછી પાછળથી ઉત્પાત બનીને રહી જાય છે. આના એક્ઝામ્પલ તમને આપી શકો? કયા કયા? ગણેશ ચતુર્થી, પ્રભુજી નવરાત્રી. નવરાત્રી, ગણેશ ચતુર્થી, ગણેશ ચતુર્થી, ગણેશ ચતુર્થી. નવરાત્રી. બરાબર. પછી આ બધા સાતમ આઠમ હોય ત્યારે પણ બધું. જન્માષ્ટમી. બરાબર. જન્માષ્ટમી ઉપર માણસો શું કરે છે? બધા જુગાર રમી પત્તા રહ્યા રમે છે. છે. બરાબર. ને બધા પત્તા રમી રહ્યા છે. પ્રભુજી શિવરાત્રી. શિવરાત્રી. બરાબર. ભાંગ પીએ બધા છે. ભાંગ પીવે માણસો, ચલમ ફૂકે, ગાંજો ગોતતા હોય છે માણસો એ સમયે. માણસો એ સમય એવું ગોતે કે પ્યોર ભાંગ ક્યાં મળશે, અને ભૂતને પીપળો મળી જાય પાછો, નથી કેતા આપણે, અને એને એવા મળી જાય અને સાચી ભાંગ આપવા વાળા. અને ભાંગ જે ચડે, તમે જોયું છો કોઈને ભાંગ ચડેલી ક્યારેય? જોયું છે? હા, પ્રભુજી મેં જોયું છે. મેં મારા જીવનમાં 4 વ્યક્તિને એવા જોયે છે. ભાંગ જે ચડે ને, સારો સારો ઇંગ્લિશ દારૂ હોય ને એને ક્યાંય પાછળ છોડી દે. ભાંગ એકવાર જો ઓરિજિનલ ભાંગ પીધી, પૂરું થઈ ગયું. બરાબર. એ વ્યક્તિને કપડાનું પણ ભાન ના. એ વ્યક્તિ કપડા કાઢીને રોડ ઉપર ઠેકડા મળે, રોડ ઉપર. અને જે બિઝનેસ કરતો હોય ને, એક ભાઈને મેં જોયા હતા ભાંગ પીધેલી. બરાબર. એ ભાઈ ખટારાના ડ્રાઈવર હતા. ભાંગ પીધી, ઘરે એવા ખબર પડી ભાંગ પીધી છે ને ચડે છે, વર્તન બગડ્યું, એક રૂમમાં પૂરી દીધા ભાઈને. ભાઈ અંદર કપડા કાઢી અને એની જે રૂમની જે બારી હોય ને, બારી જૂનવાણી બારી ને એમાં ઓલા સળિયા હોય, એ ભાઈ બારી ઉપર ચડીને તે ખટારો ચલાવી રહ્યા છે આખો દિવસ. અને આખા રોડ ઉપર બધા માણસો એના દર્શન કરી રહ્યા છે આખો દિવસ. ભાંગ ઉતરતા 12 કલાક થાય, 15 કલાક થાય. ભાંગ ઉતરે, કોઈ એને છાસ પીવડાવી દે તો જ ભાંગ ધીમે ધીમે એની અસર ઓછી થાય. ઉત્પાત એવ કલ્પતે, રૂપ ગોસ્વામી લખે છે. કારણ કે આ બધું થશે. તમે ભગવાનને તત્વતા નહીં જાણો ને એટલે પ્રોબ્લેમ છે. તમે શિવજીને પણ તત્વતા જાણશો તો તમને ખબર પડશે કે ભાઈ શિવજી શું કરતા હતા. આપણે વિચાર કરો, કોઈ સામાન્ય આપણા જેવા પાપા પગલી વાળા વૈષ્ણવ બનવાની કોશિશ કરીએ, ડુંગળી લસણ છોડી દે, તમને શું લાગે શિવજી ત્યાં હિમાલય પર બેઠા બેઠા ગાંજો ફૂકવા માટે ત્યાં બેઠા છે?
ત્યાં ત્યાં ચલમ ફૂંકવા માટે શિવજી બેઠા છે. હા, શિવરાત્રી ઉપર એવા ફોટો. જન્માષ્ટમી ઉપર માણસો પત્તા રમી રહ્યા છે. બરાબર. જન્માષ્ટમી ઉપર પત્તા કોણ રમતું હતું? જે કંસના જે પહેરેદારો હતા ને બરાબર, એને એને અડધી રાત્રે કંસને કહેવા જવાનું હતું કે ભગવાન કૃષ્ણનો જન્મ થઈ ગયો છે અને તમે આવીને એનો વધ કરો. હવે એ જો નીંદર આવી જાય તો કંસ એનો વધ કરી નાખે, અને બીજું નીંદર આવી જાય તો જે બક્ષિસ મળવાનું એ બીજાને મળી જાય. તો બધા સાથે મળીને પત્તા રમતા હતા આખી રાત. આખી રાત પત્તા રમે. જયારે જન્મ થાય તરત જ દોડીને કહેવાનું હતું ભાઈ કંસ કૃષ્ણ જન્મ થઈ ગયો છે. હવે આજે મને ખબર નથી તમારે, આપણે જે લોકો પત્તા રમે એને ખબર નહીં કયા કંસને કહેવા જવાનું છે કૃષ્ણનો જન્મ થઈ ગયો છે. ઉત્પાતે એવ કલ્પતે. બરાબર. મુંબઈની અંદર મેં જોયું છે ગણપતિ ઉત્સવ. બરાબર. ખૂબ જ ભાવપૂર્વક મોટી મોટી પ્રતિમાઓ બનાવે, ખાલી ફિલ્મના સોંગ વાગતા હોય અને પંડાલની પાછળ માણસો દારૂ પીને નાટક કરી રહ્યા હોય છે. અને મોટા ભાગે વિસર્જનની અંદર એ ડીજે વાગતું હોય અને એમાં ક્યાંય ભક્તિ નથી કોઈ પણ. ગણેશજી એટલે જ્ઞાનના વિચાર કરો કે ગણેશજી આ બધું લખેલું છે, વેદો, ઉપનિષદો, પુરાણો, ભગવદ્ ગીતા લખવા વાળા ગણેશજી છે. એની ઉપાસના તમે દારૂ પીને કરી રહ્યા છો. ઉત્પાત એવ કલ્પતે. કારણ કે ખબર નથી ને, એટલે ભગવાન કૃષ્ણ એમ કે છે તત્વતઃ નહીં. જો ભરવાડ હોય ને, ભરવાડ લોકો એ એમ કે ભાઈ મારા ઠાકર, મારા ઠાકર. બરાબર. તો ભગવાન એમ કે છે મારા ઠાકર બરાબર છે. બરાબર. યાદવ એમ કે ભાઈ મારા કૃષ્ણ બરાબર છે, અમે યાદવ કુળમાં, એ બધું બરાબર. પણ તમે મને તત્વતઃ તો જાણો કે હું કોણ છું. તમે માલધારી, આપણે એમ કે જય ઠાકરે સામે જય ઠાકર બોલે, પણ ઘરમાં જાઓ દેવી દેવતાઓની પૂજા થઈ રહી છે. ઠાકોરજી છે નો ડાઉટ, બધા માલધારીઓ પ્રવાળના ઘરમાં. બરાબર. પણ એના કુળદેવીના કંઈક ને કંઈક સુરાપુરાની ઉપાસનાઓ સાથે સાથે લોકો કરી રહ્યા છે. વાય? તમને આટલો સરસ મજાનો વંશ વારસો મળ્યો, તમે એવા સરસ મજાના કુળમાં જન્મ થયો, તોય તમે કૃષ્ણ તત્વત જાણવાની કોશિશ નથી કરતા. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન કહે છે મને તત્વત જાણો. લેવલ 1 માં આપણે આ પિક્ચરની પણ ચર્ચા કરતા હોઈએ છીએ, મેરેથોન દોડ વિશેની વાત છે, તો આપણે અહીંયા નથી લેતા. તો ખૂબ જ જરૂરી છે કે માણસે ભગવાનને તત્વત જાણવાની કોશિશ કરવી જોઈએ. બરાબર. ઓકે. આપણે આ શ્લોક લઈ લીધો. ઉપનિષદો, પુરાણો, નારદ પંચરાત્ર, ભક્તિરસ સામરો સિંધુ, ઉત્પાતે એવ કલ્પતે. અલગ અલગ ઉદાહરણ આપણે. નવરાત્રીમાં આજે શું થઈ રહ્યું છે તમે જુઓ. નવરાત્રી એટલે માતાજીની ઉપાસના કરવાનો. એ જે લોકો દેવી, જે શાક્ત કહેવાય એ લોકોને. બરાબર. જે લોકો શાક્ત છે એ લોકોની ઉપાસના કરવાનો તહેવાર છે. પણ આજે નવરાત્રીમાં શું થયું? ડીજે વાગી રહ્યા છે, કોઈ માતાજીની ઉપાસ નથી. બરાબર. ખોટું નહીં લગાડતા, પણ એવા એવા કપડા પહેરીને અત્યારે માતાજીઓ નવરાત્રીમાં જતી હોય છે. આખે આખું પાછળથી આખે આખું ખુલ્લું હોય, બેક આખું દેખાતું હોય, ત્યાં કંઈક ને કંઈક ડ્રોઈંગ કરાવેલા હોય, તમે બીજાને એટ્રેક્ટ કરી રહ્યા છો. બરાબર. આપણે એમ થાય કે સ્વતંત્રતા છે. સ્વતંત્રતા જરૂરી છે, પણ લજ્જા નામનો ગુણ ભગવાન તો ભગવદ્ ગીતામાં કહી રહ્યા છે કે લજ્જા હોવી જોઈએ. જ્ઞાનની વ્યાખ્યામાં ભગવાન સ્વયં કહે છે કે લજ્જા હોવી જોઈએ. બરાબર. અને સ્ત્રીનું ઘરેણું છે, પણ આપણે ઉતરતું જાય છે ને ધીમે ધીમે ધીમે. તમે વૃંદાવનમાં જાઓ, એ જ ફોરેનર બધા, અને કેવા ખ્યાત નામ બધી મોડેલો જે છે, જે ભગવાનને ભક્ત બની ગયા છે, કેવા એને તમે જોવો ને, એના પહેરવેશ કેટલા હોય. બરાબર. એને લોકો બ્લાઉઝ પહેરે ને અહીંયા છે ઉપર સુધી હોય છે. બ્લાઉઝ તમે જો ઉપર સુધી બટન હોય છે. બરાબર. એના બ્લાઉઝના જે બાય છે અહીંયા સુધી હોય. હું તમને કોઈને સલાહ નથી આપતો તમે આવું કરજો, પ્લીઝ. તમે એવું વિચારતા નહીં કે હું કોઈને સલાહ આપી રહ્યો તમે આવું કરજો ને આવું પહેરજો. બધા સ્વતંત્ર છો. સ્વતંત્ર ભારતમાં તમારો બધાનો જન્મ થયો છે. તમે ઈચ્છા પડે પહેરી શકો છો, એમાં કોઈ એ વાત ને એવું છે નહીં. પણ અહીંયા મારે એ કહેવાનું છે કે શાસ્ત્ર શું કહી રહ્યું છે, અને મારે તમને એ સમજાવવાનું છે કે ભગવાનના ભક્તો શું. તમે બધા ભક્તિ પથમાં આગળ વધવા માંગો છો ને, એટલે અહીંયા ભક્તિની વાત થઈ રહી છે આપણે. તો તમે જોઈ રહ્યા છો વૃંદાવનમાં, માયાપુરમાં શું કરી રહ્યા છે લોકો. આપણે એને ફોલો કરવું જોઈએ. બરાબર. હવે આ બધી વાત થઈ અને ભગવાન એ પોતાની શક્તિઓની જ વાત કરી રહ્યા છે પોતાના વિશે. બરાબર. ઘણા બધા એમ કે કૃષ્ણ છે ને ભગવદ્ ગીતાની અંદર બહુ ઘમંડ હોય ને એવું લાગે કૃષ્ણમાં, કે બધું એમ કે છે કે આ બધું મારું છે ને હું જ આમ છું તેમ છું. પણ આમાં કોઈ ઘમંડ જેવી વાત જ નથી. તમે નરેન્દ્ર મોદીને જઈને પૂછો કે ભાઈ પીએમ કોણ છે, પ્રાઇમ મિનિસ્ટર, તો નરેન્દ્ર મોદી શું કે? એમ કે ભાઈ હું પ્યુન છું. બરાબર ને? ઓબ્વિયસલી એમ કે છે ને યસ આ દેશનો પ્રાઇમ મિનિસ્ટર હું છું. તો સેમ કૃષ્ણ અહીંયા કહી રહ્યા છે કે ભાઈ આ બધી શક્તિ મારી છે, હું જ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છું, હું જ ભગવાન છું. આમાં ખોટું એ શું છે ને? તમારા પિતાજી હોય, તમારા પપ્પા હોય, એને પૂછો કે ભાઈ પપ્પા કોણ છે, તો તમારા પપ્પા એમ કે ને ભાઈ હું તારો બાપ છું, હું તારો પપ્પા છું. આમાં ખોટું લગાડવાની ક્યાં વાત છે? ઘણા બધાને ખોટું લાગે. ભગવદ્ ગીતા વાંચે અને કૃષ્ણ
આમાં જે કહેવાય ને આમ છાતી ઠોકીને જે જ્ઞાન આપી રહ્યા છે ને ભગવદ ગીતામાં, કેટલા બધા સંપ્રદાયમાં એટલે ભગવદ ગીતા વાંચવામાં નથી આવતી. કેટલા સંપ્રદાયમાં ભગવદ ગીતા વાંચે છે ને તો એનું અનુવાદ બદલાવીને લોકો વાંચે છે, અનુવાદ પોતાને મનગમતું મૂકી દે છે ત્યાં. એટલે પ્રભુપાદની ભગવદ ગીતા વાંચવી બહુ જરૂરી છે. અહીંયા ભગવાન એમ કે છે ભૂમિ રાપો અનલો વાયુ, એટલે આ પંચ મહાભૂતની ભગવાન વાત કરે છે. ભગવાન હવે એની પોતાની બે મહત્વની શક્તિ વિશે ચર્ચા કરે છે. કારણ કે જો આપણે ભગવાનની શક્તિ વિશે જાણીશું ને, આપણે જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ ભણ્યા ને પેલા, પ્રમાણ, બરાબર, પ્રત્યક્ષ, અનુમાન, આપતોપદેશ. સૌથી મહત્વની પદ્ધતિ આપતોપદેશ. અને આપતોપદેશ મળે કરે શ્રવણ કરીને. તો ભગવાન આપણને શ્રવણ પોતાના શ્રીમુખે કરાવી રહ્યા છે, પોતાના જ્ઞાન. કારણ કે જો ભગવાનનું જ્ઞાન આપણને કોણ આપી શકે? ભગવાન વિશે તમને કોણ કહી શકશે? એક તો સ્વયં ભગવાન, અને બીજું ભગવાનના પરમ ભક્તો. આના સિવાય તો બીજા કોઈ ભગવાનને જાણતા જ નથી કોઈ કહી શકવાના છે. તો સૌથી કહેવાય કે વિશ્વસનીય સોર્સ કયો? તો કે ભગવાન પોતે. તો ભગવાન કે ચાલો ને હું આવીને હું જ કહી દઉં મારા વિશે, બીજા કોઈ કેક ના કે હું જ કહી દઉં ભગવદ ગીતામાં. તો ભગવાન એમ કે છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, આ જે પંચ મહાભૂત છે, અને મન, બુદ્ધિ અને અહંકાર, બરાબર, આ બીજા જે ત્રણ જે તત્વો છે, આ મળીને જે 8 તત્વો છે, ભગવાન કે મારી શક્તિ છે. અને હું તમને એમ કહું કે આ 8 તત્વોની બહાર છે શું? બરાબર, ઇવન આગળનો પણ એક શ્લોક આવશે. અહીંયા ભગવાન આને નિકૃષ્ટ શક્તિ કીધી છે. હવે આ શ્લોકમાં આપણે એ સમજવાનું છે કે પંચ મહાભૂતમાંથી બધું બને છે, ઇવન આપણું શરીર પણ. એટલે આપણે પણ આ પ્રકૃતિના જ ભાગ છીએ. આ શરીર છે આપણે વાત કરીએ કે આપણે 3 શરીર અહીંયા લઈને આવ્યા, મતલબ 2 શરીર અને 1 આત્મા લઈને આવ્યા. એક આત્મા, એક સૂક્ષ્મ શરીર અને એક જળ શરીર. જળ શરીર શેનું બનેલું? પંચ મહાભૂતનું. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, બરાબર. અને સૂક્ષ્મ શરીર શેનું બનેલું? મન, બુદ્ધિ અને અહંકાર. આને સોફ્ટવેર અને હાર્ડવેર તરીકે આપણે લેવલ 1 માં પણ સમજવાની કોશિશ કરીએ છીએ, બરાબર ને? તો ભગવાન કે આ મારી શક્તિ છે. આપણી અંદર એવા 5 ભૂતો છે ને કે જે બહાર નીકળે એમ નથી કોઈ દિવસ. અને આ પંચ મહાભૂત છે, બરાબર, આ જે શક્તિ છે, બરાબર, એ આખો વિસ્તાર કરે અને આ બધું સર્જન અને સંચાલન કરે. તો પ્રભુપાદ આ શ્લોકના ભાવાર્થની અંદર 3 વિષ્ણુઓનું સરસ મજાનું જ્ઞાન આપી રહ્યા છે. મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુનું જ્ઞાન આપે છે. અને પ્રભુપાદ ત્યાં લખે છે શાસ્ત્રના રેફરન્સમાં, જો સાત્વક તંત્રનો રેફરન્સ છે, અને પ્રભુપાદ સમજાવે છે કે જે લોકો આ 3 વિષ્ણુને જાણી લે ને ભવબંધનમાંથી મુક્ત થઈ જાય છે. ખાલી મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ જાણે, કારણ કે એના દ્વારા જ આ બધું અહીં મહેનત છે. કૃષ્ણ પોતે ગોલોક વૃંદાવન ધામમાં છે, બાકી અહીંની બધું જે સંચાલન છે એને વિષ્ણુના હાથમાં આપી દીધું છે, ભગવાન વિષ્ણુના હાથમાં આપી દીધું છે. એટલે ભગવાન અહીં કહે છે કે આ બધી મારી શક્તિ છે, બરાબર. હવે જો વૈજ્ઞાનિકો છે ને એ આ 5 મહાભૂતને તો સ્વીકારે છે, બરાબર. ઇવન 5 ઇન્દ્રિય અને એના 5 વિષયો પણ છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, એના 5 વિષયો. આને પણ એ લોકો સ્વીકારે છે, ભૌતિક વિજ્ઞાન છે. પણ બાકીના જે 3 છે ને, આ લોકો એને જાણતા નથી. મન, બુદ્ધિ ને અહંકારને એ સમજી નથી શકતા, આત્માને સમજી નથી શકતા. પણ હું તમને એમ કહું કે મન, બુદ્ધિ અને અહંકાર એનું પણ તમે શાસ્ત્રની દ્રષ્ટિએ અને લોજિકલી પણ એનો અનુભવ કરી શકો. આનો અનુભવ કરવો હોય તો સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને માળા લઈને બેસી જાવ, તમને મનનો અનુભવ થઈ જાય. થાય કે નહીં? મન તરત દોડા દોડી કરી મૂકે છે, બરાબર. બીજું, નાના બાળકોની તમે જે પરિસ્થિતિ જોવો, એનું મન કેવું છે, બરાબર. એની સામે તમે 5 ચોકલેટ મૂકી દો, ઘડીક એને આ ચોકલેટ ગમશે, ઘડીક આ ચોકલેટ ગમશે, ઘડીક ઓલી ગમશે, ઘડીક બધી લઈ લેશે, બરાબર. બાળકનું મન કેવું છે? ઘડીક એક રમકડું ગમશે, લઈ દેશો, અને 2 દિવસમાં એ રમકડું એને ગમતું બંધ થઈ જશે, એના માટે આઉટડેટેડ થઈ જશે. પછી બીજું, મન, બાળક છે, મનને રિપ્રેઝન્ટ કરે છે. પછી બુદ્ધિ, બુદ્ધિને આપણે જોઈ નથી શકતા, પણ બુદ્ધિનો અનુભવ કરવો હોય તો આપણે ક્યાં જવું પડે? પાગલખાનામાં. તમે પાગલખાનામાં જાઓ ને, તમને ખબર પડી જાય કે બુદ્ધિ એટલે શું, બરાબર. તમને તરત અહેસાસ થાય કે બુદ્ધિ ના હોય તો શું પરિસ્થિતિ થાય. બુદ્ધિ અને અહંકાર, અહંકાર તો ભરી ભરીને મોટા મોટા જ્ઞાની માણસોમાં એટલો ઘમંડ ભરેલો છે કે તમે એના વાત કરવા ઉપરથી તમને ખબર પડી જાય કે આ માણસમાં કેટલો મિથ્યા અહંકાર ભરેલો છે. તો આ 5 અને 3 મળીને 8 શક્તિ એ ભગવાનની છે. અને ભગવાન કે આ 8 શક્તિઓની આપણે વાત થઈ. આ મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુની આપણે ચર્ચાઓ થઈ. અને ભગવાન આગળના શ્લોકની અંદર સમજાવે છે, પણ એ મહાબાહુ અર્જુન, નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી શક્તિ. જો ભગવાન આગળ જે શક્તિ જોઈ ને, ભગવાન એને ઇન્ફિરિયર ક્વોલિટીની કહે છે, નિકૃષ્ટ શક્તિ કહે છે. પણ ભગવાન એક સુપિરિયર શક્તિની વાત કરે છે. જો ભગવાન એમ કહે છે કે આ પરાશક્તિ એટલે કે ચડિયાતી શક્તિ જે છે ને,
એ જીવોની બનેલી છે, મતલબ આત્માની બનેલી છે, આપણે બધા. બરાબર. અને ભગવાન એમ કે છે કે મારી ચડિયાતી શક્તિ છે, અને અમારી ચડિયાતી શક્તિ છે ને એ નિકૃષ્ટ શક્તિ સાથે સંઘર્ષ કરી રહી છે. કોની સાથે? પ્રકૃતિ સાથે. આપણે કરી રહ્યા છીએ ને રોજ સવારે ઉઠી અને સાંજ સુધી શું કરી રહ્યા છીએ? પંચમહાભૂત સાથે આપણો સંઘર્ષ નથી ચાલી રહ્યો? પૈસા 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 પૈસા, ધન સંપત્તિ છે ને, મારો દીકરો, મારા પતિ, મારી પત્ની, મારો સમાજ, મારો સંસાર, મારો દેશ, એવરી ડે બધું પંચમહાભૂત માંથી જ બનેલું છે ને. આપણે સતત એની સાથે સંઘર્ષ કરી રહ્યા છીએ અને એનો ઉપભોગ કરી રહ્યા છીએ, ભગવાન કહે છે. બધું જ. હવે તમે મને એમ કહો કે આ 2 શ્લોકની બહારની કોઈ વસ્તુ અસ્તિત્વ ધરાવી શકે કે નહીં? આગળ પંચમહાભૂત, મન, બુદ્ધિ ને અહંકાર, અને આયા જીવ જે છે, આના સિવાય કોઈ વસ્તુ આ જગતની અંદર અસ્તિત્વ ધરાવી શકે છે? પંચમહાભૂતની બહારની કોઈ વસ્તુ છે તમારા ધ્યાનમાં? તો તમે એન્ડ્રેસ કરીને મને કહો. ના. છે પંચમહાભૂતની બહાર? તમારા હાથમાં મોબાઈલ, તમારા ઘરનું ટીવી, તમારા ઘરનું ફર્નિચર, ઇવન તમારા બાળકો, તમારા પતિ પંચમહાભૂતની બહાર છે? તો વિચાર કરો કે ભગવાન આ 2 શક્તિની અંદર આપણને બધાને કહી રહ્યા છે કે બધી જ વસ્તુનો માલિક હું છું. શું કામ ભગવાનને ભોગ લગાડીએ છીએ આપણે? શું કામ આપણે મેક્સિમમ ભગવાનને અર્પણ કરવાની કોશિશ કરીએ? કારણ કે ભગવાનનું છે, જેનું છે એનું. હવે આ બધી શક્તિઓની ભગવાન શું કામ ચર્ચા કરે છે ખબર છે? તમને એક સરળ ઉદાહરણ આપું. નાનું બાળક છે, એને ખબર છે કે ઘરમાં એક આપણે કાર છે, પપ્પા કાર ચલાવે છે. હવે એ બાળક ઘરમાં આવે છે અને ડાઇનિંગ ટેબલ ઉપર પપ્પાની કારની ચાવી જોવે છે. તો બાળકને શું ખબર પડી જાય છે મને કહો? પપ્પા રોજ કાર ચલાવે છે, કાર લઈને ઓફિસે જાય છે, બાળક ઘરમાં આવે છે, ટેબલ ઉપર કારની ચાવી જોવે છે, એનાથી બાળકને શું ખબર પડી જાય? પપ્પા ઘરે આવી ગયા છે. પપ્પા ઘરે આવી ગયા છે. ચાવીમાં કઈ પપ્પાનો ફોટો દેખાતો નથી, બરાબર? ચાવીમાં કઈ પપ્પા પ્રગટ નથી થતા, છતાં એ બાળક જયારે ચાવી જોવે છે તેને ખબર પડી જાય છે શું? તો કે પપ્પા ઘરે છે. તો ભગવાન આ બધી શક્તિનું જે વર્ણન કરી રહ્યા છે ને, પંચમહાભૂત, બરાબર, આગળ ઘણું બધું વર્ણન કરશે. પાણીમાં હું શ્વાસ છું ને આ બધું એ એટલા માટે કરે છે કે આપણે જોઈ ખબર પડી જાય પપ્પા ઘરે આવી ગયા છે. પપ્પાનું ચિંતન થાય આપણને, કૃષ્ણનું ચિંતન થાય, દરેક ક્ષણે દરેક જગ્યાએ આપણને ચિંતન થાય. પંચમહાભૂતની બહાર તો કઈ છે નહીં, બરાબર? તો તમે કોઈ પણ વસ્તુ જોવો તો કૃષ્ણનું ચિંતન. અહીંયા ભગવાન એનું સર્વવ્યાપી જે સ્વભાવ છે એ પણ બતાવી રહ્યા છે. સર્વવ્યાપી એટલે કે ભગવાન વિષ્ણુ, ભગવાનનું એક ઇન્કાર્નેશન, પૂર્ણ અવતાર એટલે કે વિષ્ણુ ભગવાન, એની પણ ચર્ચા કરી રહ્યા છે. તો આપણે આ સરળ ઉદાહરણ દ્વારા સમજી શકીએ કે શું કામ ભગવાન ભગવદ ગીતાની અંદર આવી અને પોતાની શક્તિઓનું વર્ણન કરે છે કે તમે એ શક્તિઓને જોવો. ભગવાન કહે છે ને સૂર્યચંદ્ર મારી આંખો છે, તો સૂર્યચંદ્ર જોવો તો તમને કૃષ્ણ યાદ આવે. ભગવાન કહે છે ને જળાશયોમાં હું સમુદ્ર છું, 10મા અધ્યાય વિભૂતિ યોગ. તો જયારે સમુદ્ર કિનારે જાય, અગાધ સમુદ્રના મોજાઓ ઉછળતા ઉછળતા સરસ મજાનો અવાજ આવતો હોય, આપણે બીચ ઉપર બેઠા હોય ને, હવે ભોગવાળા માણસોને શું યાદ આવે? બરાબર, એને એની પ્રેયસી યાદ આવે, એને ગઝલો યાદ આવે સમુદ્ર કિનારે, બરાબર ને? એને ત્યાં વોકિંગ કરવાનું યાદ આવે ને. પણ ભક્તોને શું યાદ આવે? એને કૃષ્ણ યાદ આવે. કે ભગવાને કીધું છે કે આ અગાધ સમુદ્ર મારી શક્તિના કારણે છે. આ સમજવું બહુ જ જરૂરી છે. આપણે આ કોન્શિયસનેસ આપણામાં તો જ ધીમે ધીમે ડેવલપ થશે કે ગમે ત્યાં હોય તો આપણું ચિંતન થાય કૃષ્ણમાં, બરાબર? તો આ 2 વસ્તુ ભગવાન કહે છે કે જીવ અને પરાપરા શક્તિની જે વાત છે, અને જીવ વગર કઈ પણ વસ્તુ કાર્યરત થઈ ના શકે. જો આ જગતની અંદર જે કઈ છે એની અંદર ચેતના હોય તો કાર્યરત થાય. પછી એ વૃક્ષો હોય, આપણે બધા હોય, આપણું શરીર પંચમહાભૂતનું બનેલું છે, પણ જયારે આમાં પરાશક્તિ નો સંચાર થાય, પરાશક્તિ એટલે જીવ, આત્માનો સંચાર થાય ને, તો જ આપણે હાથ પગ હલાવી શકીએ છીએ. એટલે ભગવાને કીધું છે કે અપરાશક્તિ મારી નકામી છે જ્યાં સુધી મારી પરાશક્તિ અંદર પ્રવેશ ના કરે. એટલે ભગવાને કીધું કે એ મારી છે ને શ્રેષ્ઠ શક્તિ છે, બરાબર? હવે આગળ ના શ્લોકની અંદર ભગવાન કહે છે કે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આપણે હમણાં ચર્ચા કરી કે તમે મને આ 2 શક્તિની બહાર કઈ હોય તો મને બતાવો. તમે પંચમહાભૂતની બહારનું કઈ પણ વસ્તુ મને બતાવો. ભગવાન બહુ ક્લિયરલી કહે છે જે કઈ હોય, ઇવન ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય, ખાલી ભૌતિક નહીં, ભગવાન કહે છે ઇવન આધ્યાત્મિક પણ, બરાબર? આ જગતમાં તમે આધ્યાત્મિક કઈ જોતા હોય ને, આનાથી ઉપરનું કોઈ તત્વ છે જ નહીં. ભગવાન આ બહુ ક્લિયરલી કહે છે કઈ આ મારા વગર કોઈ વસ્તુનું અસ્તિત્વ નથી. અને ભગવાન એમ કે છે કે સર્વની ઉત્પત્તિ અને વિનાશ રૂપ મને જાણ.
જયારે આપણે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ને આપણે જાણીએ ત્રિદેવને, તો આપણને એમ થાય કે બ્રહ્મા છે સર્જન કરે, ભગવાન વિષ્ણુ પાલન કરે, અને દેવોના દેવ મહાદેવ છે વિનાશ કરે. પણ આ ભગવાન એમ કે છે કે બેટા સર્જને હું કરું છું, વિનાશે હું કરું છું, અને આગળ ઘણા બધા શ્લોકોમાં ભગવાન એમ કે છે કે પાલને હું કરું છું, આશ્રય હું આપું છું, હું તમારો પિતા છું, હું તમારો માતા છું. તો અલ્ટિમેટલી બધું ક્યાંથી આવે? કૃષ્ણમાંથી આવે છે. બરાબર. ભૌતિક જગત હોય એ પણ આધ્યાત્મિક શક્તિના આધારે ટકી રહ્યું છે. આધ્યાત્મિક શક્તિ એટલે જીવ આધ્યાત્મિક શક્તિ છે ને. હમણાં મેં કહ્યું કે આ જગતની અંદર જે કઈ ટકી રહ્યું છે જીવના કારણે, પરાશક્તિના કારણે. પરાશક્તિ આધ્યાત્મિક શક્તિ છે ભગવાનની. તો આ જે કઈ ટકી રહ્યું છે શેના કારણે? ઇવન આ શરીરનો વિકાસ થાય, આપણે બાળકમાંથી યુવાન થયા, યુવાનમાંથી ધીમે ધીમે આપણે વૃદ્ધ થઈશું. શું કામ થાય? તો કે આમાં પરાશક્તિ ચેતના છે. એટલે કોઈ માણસમાંથી ચેતના નીકળી જાય પછી એના શરીરનો વિકાસ થાય. બરાબર. 1 મિનિટ પણ એનું શરીર મોટું થઈ શકે, એના નખ વધી શકે, વાળ વધી શકે છે. બરાબર. કાંઈ નથી થતું. ચેતના નીકળી ગઈ, કાર્યક્રમ પૂરો થઈ ગયો. તો ચેતન આત્મા અને જડ પદાર્થ મૂળ રૂપે ભગવાનની બે શક્તિ અને એના સહયોગથી આખું બ્રહ્માંડ છે પ્રગટ થાય છે. ઇવન તમે જો, બરાબર, જીવાતમાં ભગવાનની શક્તિનું આપણે રૂપાંતર કરીએ છીએ. આમ જોઈએ તો આપણે મકાન બનાવીએ, કારખાનું બનાવીએ, મોટા મોટા શહેરોનું નિર્માણ કરીએ, તો આપણે એમાંથી કઈ શૂન્યમાંથી સર્જન કરી રહ્યા છીએ કઈ? બરાબર. ઘણા બધા એમ કે ભાઈ આ તો મેં બનાવ્યું છે. બરાબર ને? તો શૂન્યમાંથી કોઈ વસ્તુનું સર્જન થાય ખરું? ખેડૂત છે એ ખેતીવાડીમાં બીજ, એક નાના એવા બીજમાંથી કેટલો બધો પાક લઈ આવે છે. તો એમાં ખેડૂતની પોતાની શક્તિ છે. બીજ પોતાનું, ખેતર પોતાનું, પાણી પોતાનું, વાતાવરણ ઉપર કંટ્રોલ, વરસાદ પોતાનું, સૂર્યપ્રકાશ પોતાનું. આમાં કઈ ખેડૂતનું પોતાનું છે? ખેડૂતને પોતાને ખેતી કરવાનું જ્ઞાન પ્રાપ્ત થયું, એ જ્ઞાન પોતાનું છે. બરાબર. એ અંદર જે મગજ, જે બુદ્ધિ તત્વ આપેલું છે એ ખેડૂતનું પોતાનું છે. પોતે એનું ઇન્વેન્શન કર્યું છે, મા બાપે રિસર્ચ કર્યું છે. ઘણા બધા મોટા મોટા આઈટી, અરે મોટા મોટા સાયન્ટિસ્ટો જે છે, બરાબર, એ રિસર્ચ કરી રહ્યા છે. એ એમ કે ભાઈ ભગવાનને નથી માનતા, પણ એ સાયન્ટિસ્ટોના મગજમાં રહેલી બુદ્ધિ તત્વ કોને આપ્યું છે? એ સાયન્ટિસ્ટો પોતે વિકસિત કર્યું છે. સાયન્ટિસ્ટોના મા બાપે વિકસિત કરીને એને બ્રેન આપ્યું છે. સમજવું બહુ જરૂરી છે. આપણે શૂન્યમાંથી સર્જન કરી શકતા નથી. નેવર એ નેવર. આપણે માત્ર ને માત્ર કન્વર્ટ કરી શકીએ છીએ. આપણે ભગવાન, એક જ મિનિટ, તો આપણે કઈ પણ વસ્તુનું નિર્માણ નથી કરી શકતા. આપણે એક નાની એવી પેન્સિલ પણ આપણે જાતે બનાવી શકતા નથી. એના માટે પણ આપણે ગ્રેફાઇટ જોઈએ, લાકડું જોઈએ. ને લાકડું ને ગ્રેફાઇટ આપણે ઉત્પન્ન નથી કરી શકતા, ભગવાન દ્વારા ઉત્પન્ન થાય છે. સમજવું જોઈએ આપણે. બરાબર. ભગવાન એની શક્તિઓની વાત કરે. ભગવાનની મુખ્ય શક્તિઓ અંતરંગા શક્તિ, બહિરંગા શક્તિ અને તટસ્થ શક્તિ. અંતરંગા શક્તિ એટલે ભગવાનની યોગ માયા શક્તિ, અને એ જ યોગ માયા શક્તિ નો જે વિસ્તાર પામે એ બહિરંગા શક્તિ એટલે કે મહામાયા શક્તિ. આમ જોવો ને તો યોગ માયા શક્તિ અને મહામાયા શક્તિનું કામ શું? ચલો એક પ્રશ્ન પૂછી લઉં હું તમને. કામ શું છે આ બે શક્તિઓનું? યોગ માયાનું કામ શું અને મહામાયાનું કામ શું? કારણ કે બહુ મહત્વની શક્તિ છે. બોલો. હરે કૃષ્ણ. યોગ માયા શું કરે, મહામાયા શું કરે? યોગ માયા ભગવાન સાથે જોડે, હમ, મહામાયા ભગવાનથી દૂર કરે. યસ, ખૂબ સરસ. બોલો, બીજા કોઈને કઈ ઉમેરવું છે તો બોલી શકો. યોગ માયા, મહામાયા. બોલો. યોગ માયામાં ભગવાનના ભક્તો ભગવાનને ભગવાન નથી સમજતા, એમના જે તે ભાવથી જ જોતા હોય છે. અને મહામાયામાં આપણે ભગવાનને ભગવાન એટલે ઘણા લોકો સમજતા નથી હોતા. તો એનું મતલબ એવું હોય છે કે હું જ પોતે છું જે કઈ છું એ. ખૂબ સરસ જવાબ બધાના સાચા. હરે પરફેક્ટ. કૃષ્ણ. હવે અરે બોલી હા, જાઓ સર. યોગ માયા છે ઈ માત્ર ભગવાનના ભક્તો ઉપર જ તે થાય છે. મહામાયા છે ઈ ભૌતિક જગતના બધા જીવો ઉપર હોય છે. એક્ઝેક્ટલી. ખૂબ સરસ. થેન્ક યુ. યોગ માયા અને મહામાયાનું બેનું એક જ કામ છે. હું તમને એમ કહું તો બેનું એક જ કામ છે. ફરક એટલો, બેનું એક જ કામ છે. પેલા તો યોગ માયા છે ને એ ભગવાનને ભૂલવાડી દે છે, મહામાયા ભગવાનને ભૂલવાડી દે છે. યોગ માયા ભગવાનના ભક્તોને ભગવાન ભૂલવાડી દે છે. બરાબર. જેમ કે જયારે ભગવાન શ્રી કૃષ્ણે ગોવર્ધન પર્વત ધારણ કર્યો ને, ગોવર્ધન પર્વત, તો આજુબાજુમાં કેટલાય બધા ગોપ બાળો, મોટા મોટા ગોવાળિયાઓ બધા ઉભા હતા. શું કરતા હતા ખબર છે? બધા ઉભા લાકડીનો ટેકો રાખીને ઉભા હતા.
બરાબર. તો એ ભગવાનને કહે છે કે લાલા એ કે તું થાકી જઈશ કે તારો હાથ નીચે લઈ લે ને કે તું થાકી જઈશ કે. તો ભગવાન એમ કે છે કે હું નીચે લઈ લઈશ ને તો ગોવર્ધન પર્વત નીચે આવી જશે. શું લાલા એવી વાતો કરો, તારા આધારે થોડો ટકી રહ્યો છે, અમે બધા લાકડી રાખી છે એટલા માટે કે. ભગવાન કેવું છે કે તું લઈ લે. ભગવાન જેવું આમ હાથ ખાલી આંગળી નીચે કરે, કડર કડર કરતી બધી લાકડીઓ તૂટવા માંડે છે. બરાબર. તો સ્વીકારવા તૈયાર નથી, કહેવાનું મતલબ ભગવાન જયારે કાલિયા નાગનું દહન જે દમન કરે છે નાગનું, બરાબર, ભગવાન એની ઉપર નર્તન કરે, ભગવાન બહાર નીકળે છે તો તરત યશોદા માતાજી બીજા ભક્તો કહેવાય ને સુંદર વસ્ત્ર લઈને દોડે છે. કાં તો કે મારો લાલો એ કે યમુના નદીમાં આટલું બધું નૃત્ય કર્યું ને એને શરદી થઈ જશે તો એ બીમાર પડી જશે. તો કોઈને યાદ જ નથી કે આ એ કાલિયા નાગનું દહન કરે છે, એટલો વિસેલો છે કે ગમે એટલો મોટો અસુર આવે તો પરાસ્ત કરી શકે. જે હવામાં ઉડતા પક્ષીઓને ખાલી નજર નાખીને કાલિયા છે મારી શકતો હતો. એટલા શક્તિશાળી કાલિયા ઉપર ભગવાન નૃત્ય કરી રહ્યા હતા. કોઈ માનવા તૈયાર નથી. અને આપણે બધા પણ કૃષ્ણને ભગવાન માનવા તૈયાર નથી, કારણ કે આપણે બધા મહામાયામાં છીએ. મહામાયા શક્તિના મુખ્ય બે કામ છે. બરાબર. એ શક્તિના મુખ્ય બે વિભાગ છે. એક તો આવરણાત્મિકા અને એક પ્રક્ષેપાત્મિકા. આવરણાત્મિકા એટલે કે આપણા ઉપર એક આવરણ ચડાવી દે, ભગવાનને ભગવાન માનવા જ નથી, આવરણ. અને બીજું પ્રક્ષેપાત્મિકા, એવો પ્રક્ષેપ આપણા ઉપર કરે. પ્રક્ષેપ એટલે ફેંકે આપણને, એવું આપણને જ્ઞાન આપે ને કે આપને કૃષ્ણની નજીક જ આપણે ના જાય. આ માયા છે. બેનું કામ એક છે, અંતરંગા શક્તિ. એટલે યોગ માયાનું જે એક એક્સપાન્શન છે મહામાયા, પણ બે વિરોધી દિશામાં કામ કરે. કામ એક છે પણ વિરોધી દિશામાં કામ કરે. એક ભક્ત માટે છે, એક અભક્ત માટે છે. વચ્ચેની શક્તિ છે, તટસ્થ શક્તિ છે, જીવ શક્તિ આપણે બધા છીએ. હવે આગળનો શ્લોક 7મો લેતા પહેલા આપણે નાનો એવો બ્રેક 5 મિનિટનો લઈ લઈએ. અને જેને કીર્તન કરવાનું હોય એ કીર્તન લઈ શકે છે. તમારા ચેટ બોક્સની અંદર એટેન્ડન્સ લિંક આવી ગઈ છે, તમે જરૂરથી એટેન્ડન્સ ભરજો. અને એટેન્ડન્સ કમ્પલસરી પણ છે, સાધના ચાર્ટ એટેન્ડન્સ. તો કોણ લેવાનું છે આજે કીર્તન? હરે કૃષ્ણ. ઉર્મિલાજી આપ લેવાના છો? યસ, પ્લીઝ કન્ટિન્યુ. ઓવર ટુ યુ માતાજી. રાધા કૃષ્ણ પ્રાણ મોર જુગલ કિશોર, રાધા કૃષ્ણ પ્રાણ મોર જુગલ કિશોર, જીવને મરણે ગતિ આર નાહી મોર, જીવને મરણે ગતિ આર નાહી મોર, રાધા કૃષ્ણ પ્રાણ મોર જુગલ કિશોર, કાલિંદીર કોલે કેલી કદા બેરવલ, કાલિંદીર કોલે બેરવલ, રતન ભૂષા બોધુ જન, રતન ભૂષા બોધુ જન, રાધા કૃષ્ણ પ્રાણ મોર જુગલ કિશોર, શ્યામ ગૌરી અંગે ચંદની ચામર ઢુલાબો કબે હીરી મુખ ચંદ્ર, રાધા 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 રાધા, લલિતા વિશાખાદિ જત સખી વૃંદ, લલિતા વિશાખાદિ જત સખી વૃંદ, આજ્ઞાય પૂરી પો સેવા ચરણારવિંદ, આજ્ઞાય પૂરી પો સેવા ચરણારવિંદ, રાધા કૃષ્ણ પ્રાણ મોર જુગલ કિશોર,
શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુર દાસર્યાનો દાસ, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુર દાસર્યાનો દાસ, સેવા અભિલાષ કરે નરોત્તમ દાસ, સેવા અભિલાષ કરે નરોત્તમ દાસ, રાધા કૃષ્ણ પ્રાણ મોર જુગલ કિશોર, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ખૂબ જ સુંદર માતાજી, ખૂબ સુંદર. નરોત્તમદાસ ઠાકોરનું જે ભજન છે એના એક એક શબ્દોની અંદર જે ભાવ છે અને તમારો ગાવાનો પણ જે ભાવ છે ખૂબ જ સરસ છે, ખૂબ સરસ. થેન્ક યુ. પુરુષોત્તમ માસના દિવસની આજ શરૂઆતમાં આવું સરસ મજાનું ભજન મેં સંભળાવ્યું. ખરેખર અમે આભારી છીએ તમને. થેન્ક યુ. જો આવા બધા ભજનો તમારે બધાએ ખરેખર પ્રિપેર કરવા જોઈએ. ઘણા બધા કહેતા હોય કેવા ભજન, કેટલા બધા ભજન છે નરોત્તમદાસ ઠાકોર, ભક્તિ વિનોદ ઠાકોર. થોડી પ્રેક્ટિસ કરો ને. આપણે ફિલ્મના ગીત આપણે તો તરત શીખી જઈએ છીએ, કેટલા અઘરા હોય ને. અરે અંગ્રેજીમાં હોય, આપણે કોઈ અંગ્રેજી ના ભણ્યા હોય તો આપણે શીખી જાય ને. તો આપણને એમ થાય કે બંગાળી ભાષામાં છે ને અમને ના આવડે. તો આપણો જન્મ ક્યાં હિન્દી ભાષામાં થયો? તો આપણે બધા ગુજરાતીઓ છીએ તો આપણે સિરિયલ જોઈએ, મૂવી જોઈએ, હિન્દી સોંગ આખો દી કે આપણે ગુજરાતી ગીતો થોડા ગાઈએ છીએ. આપણે હિન્દી મૂવીના સોંગ બધા ગણગણતા હોય છે. મારી પાસે આ બુક છે ને એમાં બધા આપણે વૈષ્ણવ ભજન જ છે. ભજન સંગ્રહ. અરે આપી લીધી છે. ખૂબ સરસ માતાજી. પ્રેક્ટિસ પાડજો માતાજી, વધુમાં વધુ ભજનોની પ્રેક્ટિસ પાડો, કારણ કે એ ભજનો બધા મહામંત્ર સમાન છે. નરોત્તમદાસ ઠાકોરનો જે ભાવ છે અને એની જે ભગવાન પ્રત્યેની જે ભક્તિ છે, બરાબર. એક નાનો એવો પ્રસંગ મને યાદ આવે છે. નરોત્તમદાસ ઠાકોર છે ગોર પૂર્ણિમા ઉજવે છે અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સાથે બાકીના બીજા 4 તત્વો છે ત્યાં ઉપસ્થિત થવા મજબૂર થઈ જાય છે. તમે વિચાર કરો, ધરાતલ છોડીને જતા રહ્યા હતા મહાપ્રભુ ઉપસ્થિત નહોતા આ ધરાતલ ઉપર, બરાબર. અને છતાં ઉપસ્થિત થઈ જાય છે બધા જ. કયા? 5 તત્વો, બરાબર. શરીરમાં ઉપસ્થિત થાય છે. નરોત્તમદાસ ઠાકોરને દર્શન આપે છે, ખાલી એને નહીં, બાકી બધા નૃત્ય કરતા બધાને પંચ તત્વના દર્શન થાય છે. અને પંચ તત્વ નરોત્તમદાસ ઠાકોરના ભજનો ઉપર ઝૂમે છે. ચૈતન્ય મહાપ્રભુ એટલા જમ્પ મારે છે, ઘણા બધાને એમ થાય કે મહાપ્રભુ હવામાં ઉડી રહ્યા છે. આ એ નરોત્તમદાસ ઠાકોરના શબ્દ છે. ખૂબ જ પ્રભાવ છે. આપણે નરસિંહ મહેતાને ઓળખતા હોય, પણ આપણે આ બધા બંગાળી જે મહાન સંતો, મહાન ભક્તો થઈ ગયા, આપણે એને ઓળખતા નથી. પણ આપણે એ જ બંગાળી ગોળીય વૈષ્ણવ સંપ્રદાયની પરંપરામાં આવીએ છીએ, તો આપણે જરૂરથી આપણે બધા સંતોને ઓળખવા જોઈએ. હવે સ્લાઇડ વિઝિબલ છે ને? તો આગળના શ્લોકમાં હું વધુ આગળ, બરાબર છે ને? 7.7 દેખાય છે તમને બધાને? આ શ્લોકની અંદર ભગવાન છાતી ઠોકીને એમ કે છે કે મત પરતરમ ન અન્યત, મારાથી પરમ શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. અહીંયા ક્યાંય ઇન્ટુ બ્રેકેટ એવું લખ્યું નથી કે મારાથી શ્રેષ્ઠ અથવા મારાથી સમાન શિવજી છે. ઇન્ટુ બ્રેકેટ કરીને ગણેશજીએ કે વેદવ્યાસજી એવું નથી લખ્યું કે મારાથી ઉચ્ચ કક્ષામાં દેવી છે, મારાથી ઉચ્ચ કક્ષામાં બ્રહ્મ છે, મારાથી પરમ તત્વ નિરાકાર છે. અહીંયા કેવું લખેલું નથી. છે તમારી ભગવદ ગીતામાં? નથી ને? કૃષ્ણ બહુ ક્લિયરલી કહે છે મત પરતરમ ન અન્યત, મારાથી એવું કોઈ શ્રેષ્ઠ તત્વ છે જ નહીં, કોઈ નથી, બરાબર. મય સર્વવિદમ પ્રોત્તમ સૂત્રે મણિ ગણાય. જેમ અહીંયા બધા માતાજીઓને આપણે બધા તુલસી માળા ગળામાં પહેરી છે, એમાં આપણને દોરો દેખાતો નથી, પણ દોરો છે ત્યારે જે એ માળાના આકારમાં છે. એમાં તમે આજુબાજુમાં જોઈ લો, કણ કણમાં ભગવાન બિરાજમાન છે. તો જ આ પૃથ્વી, ચંદ્ર, સૂર્ય, આ બધા વૃક્ષો, બરાબર, એ બધું સરસ મજાની સિસ્ટમેટિક પેટર્ન ની અંદર એની ધરી ઉપર ફરી રહ્યા છે. પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે. ઘણા બધા એમ કે ભગવાન જેવું કઈ નથી. તો વિચાર કરો કે સૂર્ય ચંદ્રની ગતિ કોણ મેનેજ કરી રહ્યું છે? કેમ એકાબીજા અથડાતા નથી? કેમ એક નાના બીજમાંથી મોટું વૃક્ષ બની જાય છે? કોણ બનાવવા જાય છે? અરે ખારા સમુદ્રના કિનારે 50 ફૂટ 100 ફૂટ 200 ફૂટ દૂર અને 50 ફૂટ 100 ફૂટ ઉપર નારિયેળીની અંદર કોણ મીઠું પાણી ભરવા જાય છે? ખારા દૂધવા જેવા જે પાણીમાંથી કોણ કરી રહ્યું છે?
ભગવાન કહે છે મત પરતરમ ન અન્યત, કોઈ શ્રેષ્ઠ તત્વ નથી. હવે આ વસ્તુ તમે જો બ્રહ્માજીને પૂછો તો બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં કે શિવજીને પૂછો તો શિવજી તો કેટલા બધા શાસ્ત્રોમાં બ્રહ્મ વૈવર્ત પુરાણ, પદ્મ પુરાણ, રામચરિત માનસ થી લઈને વિષ્ણુ પુરાણ ની અંદર, ગરુડ પુરાણ ની અંદર ભરી ભરીને વર્ણન કરે. બરાબર. તમે ઇન્દ્રને વાત કરો, બરાબર, જે બધા જ આપણે બધા જનરલી કેવા હોય છે જ્યાં કૃષ્ણ ભક્તિ દેવી દેવતાઓના ભક્ત હતા, રાઈટ. આપણે કુળદેવીની પૂજા અર્ચના ઉપાસના કરતા હોય. પણ અહીંયા જયારે તમે ઇન્દ્ર, જે બધા દેવીઓના પણ જે રાજા છે, તમે એને પૂછો કે ભાઈ ભગવાન કોણ, તો એ તમે જયારે ઇન્દ્ર ગોવર્ધન લીલા ભગવાન કરે છે પછી ઇન્દ્ર આવે છે, બે હાથ જોડીને સુરભી ગાયને આગળ કરે છે, પોતાના એરાવતમાં ત્યાંથી પાણી ભરીને લઈ આવે છે ભગવાનનો અભિષેક કરવા માટે. એને કહે છે કે ભાઈ ભગવાન તો તમે જ છો, પરમ નિયંતા, પરમ સ્વામી તમે છો. વેદવ્યાસજીને પૂછો તો એ કહે છે, ઈસુ ખ્રિસ્તને પૂછો તો એ કહે છે કે ભાઈ ભગવાન ઉપર છે, હું એનો સન છું. મોહમ્મદ પયંગબર પ્રોફેટ તરીકે આવ્યા, એને પૂછો તો એમ કે હું મેસેન્જર છું, અલ્લાહ ઉપર છે, બધા એમ કે છે. બરાબર. અને આયા કૃષ્ણ ભગવદ ગીતામાં 7.7 માં એમ કે છે કે યસ, આ જે તમે કહો છો ને પરમ તત્વ, પરમ સત્ય, પરમ ઈશ્વર, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન, તમે જે કઈ કહો છો ને એ હું છું. એટલે ઘણા બધાને આ ભગવદ ગીતાના અમુક આ શ્લોકોમાં પેટમાં દુખાવો ઉપડે છે, કારણ કે એના પોતાના પૂર્ણ પુરુષોત્તમ એને એસ્ટાબ્લિશ કરવા હોય. જો આનું ઓરિજિનલ અનુવાદ મૂકે તો એ ભગવદ ગીતા વાંચીને માણસ કૃષ્ણ ભક્ત બની જાય. એટલે અમુક સંપ્રદાયમાં ભગવદ ગીતા લોકો ખોલીને પ્રવચન કરતા હોય, પણ અહીંયા શ્લોકની અંદર કે કૃષ્ણનું નામ ના લખે કે આ કૃષ્ણ બોલી રહ્યા છે, કે કૃષ્ણ એમ કે છે કે હું જ ભગવાન છું, કૃષ્ણ એમ કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. કોઈ એ આપણને નહીં સમજાવે કે આ લખવા વાળા ગણેશજી છે ને, ગણેશજી પણ વિરોધ નથી કરતા. ગણેશજી એવું નથી કહેતા કે ભાઈ કૃષ્ણ એમ કે છે કે હું પરમ તત્વ છું, મારા પિતાજીનું શું ભાઈ, મારા પિતાજી દેવોના દેવ મહાદેવનું શું, અજન્મા છે, ભગવાન છે, બરાબર, બધા એની ઉપાસના કરી રહ્યા છે, એનું શું. ગણેશજી એવો વિરોધ નથી પ્રગટ કરતા. આવું આપણને કોઈ સમજાવતું જ નથી. બરાબર. એટલે આપણે આચાર્યો પાસેથી સમજવું જોઈએ. બરાબર. ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે હું જ ઈશ્વર છું, હું જ પરમ તત્વ છું. અરે બ્રહ્મ મારામાંથી આવે છે ભાઈ. બરાબર. બહુ જ મહત્વનું છે, બહુ જ મહત્વનું છે. અને આ શું કામ, બરાબર, હમણાં મેં તમને વાત કરી ભગવાન એમ કે છે કે પરમ તત્વ હું છું, શું કામ જાણવું જોઈએ? કારણ કે આપણે ભક્તિ કરવી છે, અને ભક્તિ જેની કરીએ છીએ એની ખબર તો હોવી જોઈએ ને કે ટોપ મોસ્ટ લેવલ ઉપર કોણ બેઠું છે. આપણે લેવલ 1 ઉપર આપણે ચૂંટણીની ચર્ચા કરતા હોઈએ છીએ, બરાબર ને, કે જે પક્ષમાંથી ચૂંટણી લડે ખબર તો હોવી જોઈએ ને કે પક્ષમાં સુપ્રીમ કોણ છે. સેમ ભગવાન એમ કે છે. અને બીજું હું તમને એમ કહું, તમે બધા મને એક પ્રશ્નનો જવાબ આપો કે તમારા પિતાજી કોણ છે. આ વસ્તુ તમને ખબર કઈ રીતના પડે? તમને કોણે કીધું તમારા પિતાજી કોણ છે? કોણે કીધું? તમે ડીએનએ કરાવવા ગયા હતા મોટા થઈને? કોણે કીધું તમને તમારા આપણા માતૃશ્રી માતાજી. મમ્મીએ કીધું ને? હા, તમે જેમ જેમ મોટા થયા તમને મમ્મીએ કહી દીધું કે આ તારા પપ્પા છે. બરાબર. આપણે માની લીધું. આપણે શંકા કરી ના ના મમ્મી તું કેસ નહીં, હું બાજુમાં પૂછે એવું મારા પપ્પા કોણ હશે. હું એક કામ કરું, મારું ડીએનએ એકવાર રિપોર્ટ કરાય એવું પપ્પા છે કે આપણે ક્યારે આવું કર્યું? કોઈએ કર્યું છે? નથી કર્યું. માએ કહી દીધું આ પપ્પા છે, આપણે માની લીધું. સેમ શાસ્ત્ર છે, આપણી માં છે. શાસ્ત્ર છે એ માં છે, આચાર્ય છે એ આપણી માં છે. બરાબર. માં એમ કે છે કે આપણા પિતા છે કૃષ્ણ છે, તો આપણે સ્વીકારવું જોઈએ. પણ આપણાથી સ્વીકારાતું નથી, કારણ કે આપણી શ્રદ્ધા છે ને એ ડગમગાઈ ગઈ છે. હવે ભગવાન આગળના શ્લોકની અંદર ભગવાન કહે છે કે અર્જુન, હું તને કહું છું ને કે તું કેવી રીતના મને સતત યાદ રાખી શકીશ. અર્જુન, હું તને સમજાવું કઈ રીતના યાદ રાખીશ. અર્જુન, હું તને કહું ને, પાણીમાં હું સ્વાદ છું. જયારે જયારે પાણી પીએ ને, ભગવાન આપણને યાદ આવે છે. પાણીનો સ્વાદ ખરેખર કોને ખબર પડે ખબર છે? જે લોકોએ નિર્જલા એકાદશી કરી હોય ને, જે લોકોએ આખો દિવસ 11 દિવસે સવારથી લઈને એક બુંદ પાણી ના લીધું હોય ને, અને દ્વાદશીના સવારે જયારે પારણા કરવાનો સમય આવે ને 6:30-7 વાગ્યાનો, અને પછી તમે એને એક ગ્લાસ પાણી આપો ને, એ વ્યક્તિને ખબર પડે પાણીનો સ્વાદ શું છે. જે વ્યક્તિ રેગિસ્તાનના રણની અંદર 8-9 કલાક 10 કલાક 12 કલાક તરસ્યો હોય અને પાણીના અમારે મરવાની પરિસ્થિતિ આવીને ઉભી રહી, એને તમે એક ગ્લાસ પાણી આપો, એને ખબર પડે પાણીનો શું સ્વાદ છે. તો પાણીનો સ્વાદ આવે ક્યારે? એ તૃષ્ણા જાગવી જોઈએ આપણી અંદર. જેમ રેગિસ્તાનની અંદર જે માણસને જે તરસ લાગીને જે તૃષ્ણા જાગે ને પાણી પ્રત્યેની, આપણને જો કૃષ્ણ પ્રત્યેની એ તૃષ્ણા જાગશે ને હૃદયમાં, તો આપણને ખરેખર પાણીનો સ્વાદ એ કૃષ્ણ છે ખબર પડશે. બરાબર ને? નહીતર આપણને ખબર નહીં પણ આપણને યાદ આવશે નહીં. ભગવાન કે છે સૂર્ય ચંદ્રનો હું પ્રકાશ છું. બરાબર. સૂર્યદેવ સૂર્યલોકમાં હોવા છતાં એના શક્તિના કારણે અહીંયા આપણને પ્રકાશ આપી રહ્યા છે. એમ કૃષ્ણના ધામમાં હોય છતાં એની સર્વવ્યાપક શક્તિ દ્વારા આપણને એની અનુભૂતિ થાય છે. સૂર્યની પોતાની શક્તિ નથી ને. આપણે ચોથા અધ્યાયના પહેલા શ્લોકમાં પડી ગયા
કે વિવસ્વાન જે છે એને ભગવાને જ્ઞાન આપ્યું છે, બરાબર. અને વિવસ્વાન છે નારાયણની ઉપાસના કરી રહ્યા છે, અને નારાયણ એટલે બીજું કોઈને ભગવાન સ્વયં છે, ને ભગવાન એને શક્તિ આપે છે. ભગવાન આગળ કે છે વૈદિક મંત્રોની અંદર હું ઓમકાર છું. ઘણા બધા એમ કે વેદોની અંદર ભગવાન નથી, બરાબર, વેદોમાં કૃષ્ણ નથી. તો ભગવાન કહે છે કે ભાઈ હું ઓમકાર એ હું જ છું, મારું શબ્દ સ્વરૂપ છે. શ્રીલ પ્રભુપાદજી એને એક લેક્ચર ની અંદર કહે છે કે ભાઈ ઓમકાર એ કૃષ્ણ જ છે, પણ આપણે ઓમકારનો જપ નથી કરતા, આપણે ઓમકારની ઉપાસના નથી કરતા. શું કામ? તો કે આપણે સુંદર જોવા માટે ટેવાય છે, બીજું ભગવાનનું સુંદર સ્વરૂપ છે. જો કૃષ્ણનું ઓરિજિનલ મૂળ રૂપ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ હોય તો આપણે શું કામ ઓમકાર ઉપર આપણે આંખને કેન્દ્રિત કરીએ, નહીં કે કૃષ્ણ ઉપર કેન્દ્રિત કરીએ મૂળ સ્વરૂપ. નો ડાઉટ ઓમકાર કૃષ્ણ રિપ્રેઝન્ટ કરે છે, નો ડાઉટ ઓમકાર છે કૃષ્ણનું શબ્દ સ્વરૂપ છે, પણ આપણને હું તમને એમ કહું કે તમે ઓમકાર ઉપર ધ્યાન કરો, હું તમને એમ કહું તમે આવો, તમે કૃષ્ણ બલરામ ટેમ્પલમાં આવો, તમે રાધા ગોવિંદ ટેમ્પલમાં, અને તમને સામે એમ કહું તમે ઉભા રહી જાઓ ભગવાનની સામે, તમે દર્શન કરો, તમને કેમાં વધારે મજા આવશે દર્શન કરવાની? ખાલી ઓમકારમાં મજા આવશે કે પછી ભગવાનને ચરણ કમળ થી લઈને ઉપર સુધી આપણે જોઈએ કેટલા સુંદર વસ્ત્રો, કેવો કેવો ભોગ લાગેલો, કેવી કેવી માળાઓ, આપણે એના માટે ટેવાયેલા છે. ભગવાનનું સાકાર સ્વરૂપના આપણે ઉપાસક છીએ, બરાબર. એટલે ભગવાન કે છે, ભગવાન કે એવું નથી ઓમકારવું નથી. વેદનો એક પણ મંત્ર ઓમ વગર ચાલુ થતો નથી, છે એક પણ મંત્ર ચાલુ નથી. તો ભગવાન કેવું છું, આકાશમાં હું શબ્દ છું. તમે વિચાર કરો કે ભગવાન ખાલી આ એક શક્તિ એની બંધ કરી દે ને આકાશમાં શબ્દ વાળી, તો હું એમ કહું કે અત્યારની સંપૂર્ણ ટેકનોલોજી, એ પછી રોકેટ સાયન્સ થી લઈને તમારા હાથમાં રહેલું મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ બંધ થઈ જાય. આકાશમાં શબ્દનો અર્થ શું છે કે આ અવકાશની અંદર જે ફ્રીક્વન્સી, જે તરંગો, જે ધ્વનિ તરંગો, હું અહીંયા બોલું છું, તમારે ત્યાં મારો અવાજ પહોંચે છે, આનું કારણ શું છે? એ ધ્વનિ તરંગો મારે ત્યાંથી તમારે ત્યાં પહોંચી રહ્યા છે, તમારા કાનમાં સંભળાય છે, એટલે કે એ તરંગો તમારા કાનની અંદર રહેલો પડદાને વાઇબ્રેટ કરે છે, એટલે તમને મારો શબ્દ સંભળાય છે. નહીતર જો એ વાઇબ્રેટ ના કરે, તમને તરંગો ના પહોંચે તો તમને શબ્દ ના સંભળાય. તો ખાલી શબ્દ એક શક્તિ બંધ કરી દે ને ભગવાન, તો અત્યારનું ઇન્ટરનેટ, ઇવન અત્યારનું રોકેટ સાયન્સ, બધા જ તમે ચંદ્રયાન જે કઈ યાન કયો, બધું નાસા બાસા બધું જ પડી ભાંગે. ખાલી ભગવાનની એક શક્તિ ખાલી બંધ થઈ જાય તો આ ભગવાનની શક્તિ છે, સંપૂર્ણ ટેકનોલોજી નાશ પામે, બરાબર. પછી ભગવાન કહે છે મનુષ્યોમાં હું સામર્થ્ય છું. ડોક્ટર થઈ જાય, એન્જિનિયર થઈ જાય, કલેક્ટર થઈ જાય, આપણે હું ક્યારે છોડીએ નહીં, બરાબર. ભગવાન કે દીકરા તારામાં જે સામર્થ્ય છે મારા કારણે છે. પૌરુષમ ઋષુ યાદ કરવું જોઈએ આપણે. ભગવાન કહે છે પૃથ્વીની આદ્ય સુગંધ હું છું. હમણાં ચોમાસું ચાલુ થયું અને પહેલો વરસાદ પડે, પૃથ્વીની કેટલી સરસ સુગંધ આવે. જે લોકો ગામડામાં રહેતા હોય એને અનુભવ થાય, બાકી સિટીમાં તો ગટરો ઉભરાવા માંડે એટલે એને અલગ પ્રકારની સુગંધના અનુભવ થાય. પણ જે લોકો ખરેખર ગામડામાં રહે છે એને ખરેખર પૃથ્વીની ઓરિજિનલ સુગંધનો અનુભવ થાય છે. પૃથ્વીની એક સુગંધ છે, અને એ જ સુગંધ છે ને એ કન્વર્ટ થાય છે શેમાં? ગુલાબના, બરાબર, મોગરામાં, મેંગોની અંદર જે સ્મેલ આવે છે ત્યાંથી પૃથ્વીની એ સુગંધ પંચમહાભૂત દ્વારા કન્વર્ટ થઈ રહી છે. ચંદ્રનો પ્રકાશ એના ઉપર પડે છે ને પંચમહાભૂત દ્વારા સુગંધ કન્વર્ટ થાય. ક્યાંથી સુગંધ આવે છે? ચંદનમાં સુગંધ, ચમેલીમાં સુગંધ, સનફ્લાવરમાં, ગુલાબમાં, ક્યાંથી આવે? ભગવાન કે મારા કારણે આવે છે. અગ્નિની ઉષ્ણતા હું છું. હવે તમે એમ કહો કે અગ્નિની ઉષ્ણતા નામનો ગુણ બંધ કરી દે ભગવાન, તો શું થાય આપણી હાલત? બરાબર. તમે વિચાર કરો કે અત્યારના જેટલા તમે કારખાનાઓ, જેટલા ઉદ્યોગ, જેટલા મોટા મોટા બિઝનેસ, અરે ઘરનું રસોડું બંધ થઈ જાય ભાઈ. અગ્નિ ખાલી એનું ઉષ્ણતા ગુણ છોડી દે, ઘરનું રસોડું બંધ થઈ જાય. રસોડાની ક્યાં વાત કરો છો? આપણા જઠરાગ્નિ અંદર ભગવાન વૈશ્વાનર તરીકે બિરાજે છે, એ પણ એક અગ્નિ છે. પેટની આગ ઠંડી પડી જાય ને ભૂખ લાગવાનું બંધ થઈ જાય, માણસ મરી જાય થોડાક દિવસની અંદર, પચે જ નહીં કાંઈ, બરાબર. તો આ ભગવાનની શક્તિઓ છે. અરે ભગવાન એમ કે છે જીવ માત્રનું જીવન હું છું. જિંદગી જ કૃષ્ણ છે, જિંદગી કૃષ્ણ પોતે છે, બરાબર. આ જળ શરીરની જે સમય મર્યાદા છે ને એ પણ કૃષ્ણ દ્વારા અપાયેલી છે. તપસ્વીઓનું તપ હું છું. ઘણા બધા મોટા મોટા તપ કરે, ઘમંડ કરે, બરાબર, આવીને મોટા મોટા ભંડારાઓ કરે, પોતાના મોટા મોટા પોસ્ટર છપાવે. ભગવાન કે તમે જે તપ કરી શકો છો ને મારા કારણે, અત્યારે આપણે પૂર્ણ પુરુષોત્તમ મહિનો ચાલે છે, તમારામાંના ઘણા ચાતુર્માસ પણ કરી રહ્યા છે. તો તમારું ચાતુર્માસ થતું હોય, 24 કલાકમાં માત્ર એક વખત ભોજન લઈને જો તમારું ચાલતું હોય ને, પેલા આપણે 3 વખત ભોજન લઈને 5 વખત લેતા હતા, બરાબર. જે સમયે બને અને આપણને ખાવાની ઈચ્છા થાય, પણ ચાતુર્માસ જે લોકો કરતા હોય એ રોજ બપોરે એક ટાઈમ જમે.
તો તમારામાં આ શક્તિ ક્યાંથી આવે છે તપ કરવાની? ભગવાન કે તપસ્વીઓનું તપ હું છું. તો જો તમારામાંથી થતી હોય તો તમારે કૃષ્ણના આભારી થવું જોઈએ, અને જે ના થતી હોય ને તો કૃષ્ણને ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના કરવી જોઈએ, કૃષ્ણ તમે તો તપસ્વીઓનું તપ છો, મને પણ થોડું તપ કરવાની શક્તિ આપો ને, મારે એકાદશીના ઉપવાસ કરવા છે, હે કૃષ્ણ મારે પુરુષોત્તમ મહિનામાં મારે પણ થોડું તપશ્ચર્યા કરવી છે, કૃષ્ણ મને શક્તિ આપો ને. તમે જ તપ છો. ઘણા બધા તપ કરે અને ઘમંડ કરે. ઘમંડ ના કરવો જોઈએ. ભગવાનના કારણે આપણે તપ કરીએ. આપણે નિર્જલા કરી શકીએ તો ભગવાનના કારણે. હે પૃથ્વાપુત્ર, તારે જાણી લેવું જોઈએ કે સર્વ જીવોનું આદિ બીજ હું છું. જો ભગવાન શું કે છે, અહમ બરાબર બીજમ મામ સર્વભૂતાનામ, હું બધાનું બીજ જ હું છું. હવે આ બધાની વાત કરે છે, સર્વભૂતાનામ. તમે વિચાર કરો, સર્વભૂતાનામ એટલે ખાલી હિન્દુની વાત છે અહીંયા, ખાલી ભારતીયની વાત છે? અરે નહીં, 84 લાખ યોની. પદ્મ પુરાણ ની અંદર તમે વાંચો તો ત્યાં વર્ણન છે ને, જલજ નવ લક્ષાણી સ્થાવર લક્ષ વિંશતિ કૃમયો રુદ્ય શંખ પક્ષિણામ 10 લક્ષણમ ત્રિંશલ લક્ષાની પશવ ચતુર લક્ષાની માનવ. 84 લાખ યોનિઓનું વર્ણન પદ્મ પુરાણ ની અંદર આપેલું છે. 9 લાખ જે જલચર છે, સ્થાવર હોય પેડ પૌધા એ 20 લાખ છે, સરીસૃપ કૃમિ કીડા મકોડા 11 લાખની સંખ્યામાં છે, બરાબર. પક્ષી જે છે 10 લાખની સંખ્યામાં છે, પછી હિંસક પ્રાણીઓ 30 લાખની સંખ્યામાં, 4 લાખ છે માનવીય નસ્લ છે અલગ અલગ. તો આ 84 લાખ યોનિઓના બધાના પિતા એકમાત્ર છે, એનું નામ છે કૃષ્ણ. ભગવાન કહે છે, બરાબર, આપણા બધાના પપ્પા એ છે. પપ્પાની કૃપા ના થાય ને તો આપણે ત્યાં સંતાન પણ પ્રાપ્ત ના થાય. તમને એમ થાય કે સ્ત્રી પુરુષના સંબંધથી જો સંતાન પ્રાપ્ત થાય તો આજે શેરીઓમાં ને ગલીઓમાં વંધ્યત્વના કેસ, ઇન્ફર્ટિલિટીના કેસ જોવા મળે છે. કેટલી માનતા બાધા આખડીઓ કરી રહ્યા છે, સંતાન પ્રાપ્ત નથી થતું ને. 30 વર્ષ, લગ્નના 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ નીકળી જાય, ડોક્ટરોના પગથિયા ચડી ચડીને સંપત્તિ, અડધી સંપત્તિ જતી રહી, છતાં સંતાન પ્રાપ્ત ના થાય. શું કામ? ભગવાન કહે છે બીજમ મામ સર્વભૂતાનામ, મારી કૃપા થશે તો એ બીજ ત્યાં તમારે ત્યાં આવશે, બાકી કોઈ શક્યતા નથી. બરાબર. બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું. ભગવાન કહે છે બુદ્ધિમાનોની બુદ્ધિ. આપણે લેવલ 1 માં હિરણ્યકશિપુનું એક્ઝામ્પલ લેતા હોય છે. હિરણ્યકશિપુને એમ થાય કે હું બહુ બુદ્ધિશાળી છું, મેં બધું કવર કરી લીધું, આકાશમાં નહીં, જમીનમાં નહીં, 12 મહિનામાં નહીં. ભગવાન કે બેટા કાંઈ નહીં, 12 મહિનામાં નહીં તો તારા માટે અધિક માસનું નિર્માણ કરવું, એ આ પુરુષોત્તમ મહિનો છે કે જે મહિનામાં ભગવાન નરસિંહદેવ પ્રગટ થયા હતા. બરાબર. ડિટેલમાં આપણે નથી જતા કારણ કે લેવલ 1 માં આપણે ઓલરેડી એમાં જઈએ છીએ, બરાબર ને. તો 84 લાખ યોનિઓમાંથી નહીં. રાવણ ને એમ હતું કે હું બહુ બુદ્ધિશાળી છું. રાવણ શું કે છે, મેં બધું કવર કરી લીધું, આઈ કમ્પ્લીટલી ડન, બધું કવર કરી લીધું. બરાબર. વાનરો તો કે ના ના, વાનરો મારું શું બગાડી શકે, અથવા મનુષ્ય, અરે મનુષ્યોની શું વિષાદ છે, મારું શું બગાડે. અને આ અનુભવ છે ને હિરણ્યકશિપુ એ તો રામાયણ આઈ થિંક વાંચેલી હશે. એટલે હિરણ્યકશિપુ આપણે રિસ્ક નથી લેવું. આપણે પશુઓને કવર કરો ને માનવોને કવર કરો, આનું કાંઈ નક્કી નહીં. આ મનુષ્ય તરીકે રામચંદ્રજી તરીકે આવ્યા. તમને પ્રશ્ન એ થાય કે સત્ય યુગની અંદર નરસિંહદેવ પ્રગટ થયા, પછી ત્રેતા યુગ આવ્યો, રામચંદ્રજી તો પછી આવ્યા. હું એમ કહું છું કે એને વાંચેલી હશે. તો હવે તો તમે બધા લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છો, તમને એ ખબર પડી ગઈ છે કે રામચંદ્રજી કઈ એકવાર આવી ગયા અને એકવાર રામાયણ વારંવાર. બરાબર. તો અહીંયા ભગવાન એમ કે છે કે બુદ્ધિમાનોની હું બુદ્ધિ છું. તો આપણે હંમેશા યાદ રાખવું જોઈએ. સ્લાઇડ અનશેર થઈ ગઈ છે ને, દેખાય છે તમને સ્લાઇડ? ના પ્રભુજી, ના. નથી દેખાતું. જસ્ટ અ મિનિટ. ઓકે, હવે દેખાય છે? ઇઝ ઇટ વિઝિબલ? ના લોડિંગ થાય છે. લોડિંગ થાય. ઓકે, ચલો. બુદ્ધિમાનોની બુદ્ધિ, સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ હું છું. હું વાંચતો જાઉં છું, તમને ખ્યાલ તો આવી જશે. શક્તિશાળી પુરુષોનું તેજ છું. તો જેની અંદર જે તેજસ્વી પુરુષો જે છે, જેની આભા છે, તો ભગવાન કે મારા કારણે છે. બરાબર. આગળના 11મા શ્લોકમાં એમ ભગવાન કે છે કે હું બળવાનોનું કામ તથા વાસના રહિતનું બળ છું. હવે વિઝિબલ છે ને, કામ અને વાસના રહિતનું બળ. જો ભગવાન આયા બળવાનોનું બળ તો કે છે, બરાબર, મોટા મોટા બળવાનોનું બળ, પણ ભગવાન એક વસ્તુ અહીંયા એપ્લાય કરે છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન એપ્લાય. કેવું બળ?
તો કે કામ અને વાસના રહિત. બાકી માણસો બળ પ્રાપ્ત કરીને શું કરે છે? બળને ખોટી જગ્યાએ લગાડે, શક્તિને ખોટી જગ્યાએ લગાડે, નાના માણસોને એના હેરાન કરે, માતાજીઓને સ્ત્રીઓને હેરાન કરે. બળનો ઉપયોગ શું કરે માણસો? એટલે ભગવાન કે ચોખ્ખો જ પાડી દઉં. પછી કાલ સવારે કોઈ એવી વાત કરે, કૃષ્ણ તમે આ બધાને બળ આપ્યું અને બળનો અમારો ઉપયોગ કરે, અમારા ઉપર ઉપયોગ કરે. ભગવાન કે નહીં, કામ અને વાસના રહિત નું બળ હોય તો એ હું છું. ભગવાન કે છે ભરત શ્રેષ્ઠ અર્જુન, ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધ ના હોય ને એવું જાતીય જીવન હું છું. શ્રી કૃષ્ણ. જાતીય જીવન, સ્ત્રી પુરુષ નો સંબંધની વાત થાય છે તો બધા સમજી શકો છો. પણ કેવું જાતીય જીવન? ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધ ના હોય ને એવું. શાસ્ત્રોની અંદર ગર્ભાધાન જે છે ને એને યજ્ઞ કહ્યું છે. યજ્ઞ, બરાબર. જનરલી 16 માળા 64 માળા કરવી જોઈએ. ભક્તો, વૈષ્ણવો, માતા પિતાના, વડીલોના આશીર્વાદ લઈ અને પછી આ યજ્ઞ કરવો જોઈએ. ગર્ભાધાનની વિધિ છે શાસ્ત્રમાં, આયુર્વેદમાં સુંદર વર્ણન કરેલું છે. પણ આજકાલ તો આ જોવા નથી મળતું, કારણ કે આપણે 16 સંસ્કારોને આપણે ભૂલીને બેઠા છીએ. હવે આજકાલ જનરલી સંતાન ઉત્પત્તિ થાય એની પાછળનું કેવું કલ્ચર આપણું અત્યારે હનીમૂન કલ્ચર ચાલી રહ્યું છે આજકાલ, બરાબર. ખાલી ભોગવવા સ્ત્રી પુરુષના સંબંધો માત્ર મજા માટે રહ્યા છે, બરાબર. હનીમૂન કલ્ચર હોય એમાં કોઈ આશીર્વાદ નથી, કોઈ વૈષ્ણવોના આશીર્વાદ નથી, કોઈ વડીલોના કઈ આશીર્વાદ નથી, કોઈ માતાજીઓ ભગવાન કૃષ્ણના કોઈ આશીર્વાદ નથી, અને પછી કોઈ સમયની પણ કોઈ પાબંદી નથી, કોઈ પણ સમયે. તો હવે આ આત્મા અંદર પ્રવેશ કરે. તમને બધાને ખબર છે આ બધા જે શિવજીના ગણોની ઉત્પત્તિ કેવી રીતના થઈ હતી? તમે ભાગવતમ વાંચો, તમને ખબર પડે કે સ્ત્રી પુરુષનો સંબંધમાં કેટલી બધી મર્યાદાઓ રાખવી પડે. તમારે સંતાન પ્રાપ્ત કરવું એટલે બહુ મોટી જવાબદારી છે. એનું સરસ પ્રી પ્લાન કરવું જોઈએ આપણે, બરાબર. ભાગવતમાં વર્ણન છે. હવે આજકાલ હનીમૂન કલ્ચર છે, બરાબર. માત્ર મજા કરવાના કારણે સંતાન પ્રાપ્ત થાય, આગળ જતા એ બાળક ઉત્પન્ન થાય અને પછી આપણે એમ કહીએ કે ભાઈ આ સંતાનને એટલા દુઃખ દીધા છે, એટલા દુઃખ દીધા અમને કે તમે વાત ના પૂછો. ખબર નહીં કયા જન્મનો બદલો લેવા આવ્યો છે અમારા ઘરે. ત્યાં એક જન્મનો બદલો લેવા નથી આવ્યો. તમે કર્યું છે શું એ યાદ કરો ને. એની ઉત્પત્તિ કેવી રીતના થઈ છે વાત કરો. યાદ કરો કે તમે ક્યારે ભગવાનના આશીર્વાદ લીધા, ભગવાનના શરણે જઈને ભગવાનને વિનંતી કરી કે એક સારો આત્મા અમારે ત્યાં પ્રવેશ કરે. આજુબાજુમાં ભટકે રે, કેટલી પ્રેત આત્માઓ ભટકે છે, અને એ જ અત્યારે આપણા બધાના ગર્ભમાં પ્રવેશી અને આ બધા પ્રેત જ ઉત્પન્ન થઈ રહ્યા. આ પ્રેત થી કોઈ ઓછા નથી આજના બાળકો ઉત્પન્ન થાય. વૈષ્ણવના બાળકોની વાત નથી કરતો હું, બરાબર. વૈષ્ણવના બાળકો પ્રભુપાદ કહે છે ગોલોકધામ માંથી આવે છે. બાકી જો નાના નાના બાળકોને બધી ખબર છે. આપણને જે ખબર નથી પડતી ને એવું અત્યારે 8મા ધોરણના 5મા ધોરણના બાળકોને બધી ખબર પડે. વિચાર કરો ક્યાંથી આ બધું પ્રગટ થાય છે ને? કારણ કે આપણે કર્યું છે શું? આ જ કર્યું છે. આગળ કે છે ભગવાન કે અર્જુન તું જાણી લે ને, સર્વ ભાવ હોય, સત્વગુણી હોય, રજોગુણી હોય, તમોગુણી હોય, બધું મારી શક્તિથી પ્રગટ થાય છે. 3 ગુણ આપણે 14મા અધ્યાયમાં ભણીએ છીએ ને, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તો ભગવાન કહે છે મારી શક્તિથી પ્રગટ થાય. તો આપણે તરત પ્રશ્ન થાય કે એ 3 ગુણમાંથી ભગવાન તમારામાંથી પ્રગટ થાય તો તમે એની અંદર આવી જતા હશો ને. ઘણા બધા એમ કે આપણે છે ને ભગવાન છીએ અને આપણે આ જગતમાં જન્મ લીધો અને આપણે માયામાં પડી ગયા. આપણે જેમ તપ કરીશું ને આપણે માયામાંથી બહાર નીકળી જઈશું. પછી તમે નારાયણ અને હું નારાયણ. નમો નારાયણ. દરિદ્ર નારાયણ, ગરીબ નારાયણની સેવા કરો. વિચાર તો કરો કે જેના પત્ની લક્ષ્મી છે એ ગરીબ નારાયણ બની ગયા, જેના પત્ની લક્ષ્મી છે, જે સ્વયંપૂર્ણ પુરુષોત્તમ છે એ દરિદ્ર બની ગયા, એ દર્દી બની ગયા. ક્યાંથી આવી ફિલોસોફી લઈ આવો છો? આ બધી માયાવાદી ફિલોસોફી છે, બરાબર. માનવ સેવા, પ્રભુ સેવા કન્સેપ્ટ ક્યાંથી આવ્યો છે? બરાબર. દરિદ્ર નારાયણની સેવા કરવી જોઈએ, મંદિરે ના જાવ તો ચાલશે, બરાબર. જે આપણે કોરોના કાળમાં કેટલા બધા મેસેજ પડતા હતા કે અત્યારે મંદિરો બંધ છે, હોસ્પિટલો ખુલી છે. હોસ્પિટલો બનાવો, મંદિરો બનાવવાની જરૂર નથી. અરે મંદિરો એ આપી રહ્યા છે, બરાબર, કે જે તમારું જીવન આખું પરિવર્તિત કરી રહ્યું. હોસ્પિટલમાં કોઈ દિવસ જવું નહીં પડે એ મંદિરો આપી રહ્યા છે તમને. પણ તમે કોઈક દિવસ જાવ ને જ્ઞાન લ્યો તો ને. અને મોટા ભાગના મંદિરો પણ આપણા અત્યારે એવા થઈ ગયા છે. માણસો જાય છે, ઘંટડી વગાડે છે, પગે લાગે છે અને હાલતા થાય છે. ત્યાંના પૂજારીઓને કોઈને રસ નથી, બરાબર, કે તમને કોઈ જ્ઞાન આપે. શ્રાવણ માસ ચાલી રહ્યો છે, શિવજીના મંદિરે જાઓ, બહુ જૂજ એવા મંદિર હશે કે જ્યાં શિવ કથા, શિવ પારાયણ, શિવ પુરાણનું વાંચન થાય છે. અને જૂજ એવા મંદિરો છે જ્યાં 5, 10, 15 ભક્તો બેઠા છે સવારમાં અને એ સાંભળી રહ્યા છે. આપણને તત્વ તો જાણવું જ નથી એટલે આપણને ખબર જ નથી, બરાબર. એટલે એ ભગવાન એમ કે છે બધું મારામાંથી પ્રગટ થાય, પણ એ તું જાણી લે અર્જુન કે સર્વ કાય હું છું પરંતુ હું સ્વતંત્ર છું. ભગવાન શું કે છે?
હું સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે મારા આધીન છે. ગુણાધીન, ગુણાતીત અને ગુણાધીશ, આ 3 શબ્દો આના ઉપરથી આપણે સમજવા જોઈએ. આપણે બધા ગુણાધીન માયાની અંડરમાં, ભગવાન માયાથી પરે ગુણાતીત, ભગવાનના ભક્તો પણ ગુણાતીત અને ભગવાન ગુણાધીશ પણ છે. એ માયાના સ્વામી છે. અરે તમે વિચાર કરો કે મનુષ્ય જન્મ લઈ અને આપણે માયામાં પડી ગયા, બરાબર, અને આપણે આપણું ભગવત તત્વ ભૂલી ગયા, તો એ ભગવાન કેવો? જે ભગવાન માયામાં પડી જાય ને પોતાનું ભગવત તત્વ ભૂલી જાય, તો હવે ભગવાનની પૂજા કરવી કે માયાની પૂજા કરવી? આપણને મગજમાં ક્વેશ્ચન માર્ક થાય. માયા મોટી કે ભગવાન મોટા? જો ભગવાન પોતે માયામાં, એ માયાથી પોતાનું ભગવત તત્વ જો ભૂલી જતા હોય, તો પછી એક કામ કરીએ ને, તો આપણે માયાની પૂજા કરવાની ચાલુ કરીએ ને, કારણ કે ભગવાન કરતા માયા મોટી થઈ ગઈ ને. એટલે માયાવાદીઓના આવા તર્ક છે ને, એ એના તર્કમાં એ ઉલજી જાય. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે કેટલી વખત પરાસ કર્યા. આજે પણ તમે સાઉથમાં જાઓ ને, રામાનુજાચાર્યના જે સંપ્રદાયના જે અનુયાયીઓ છે, બરાબર, અને જે આદિ શંકરાચાર્યના જે અનુયાયીઓ છે, વારંવાર ચર્ચા થાય. અને દરેક વર્ષે તમને બધા જાણીને આનંદ થશે કે રામાનુજાચાર્યના સંપ્રદાયના અનુયાયીઓ જીતે છે. ઈચ એન્ડ એવરી ટાઈમ. ક્યારેય માયાવાદીઓ જીતતા નથી તર્કની અંદર, શાસ્ત્ર જે સંભાષા કરવામાં. કારણ કે એ માયા મોટી થઈ ગઈ ને. જો ભગવાનને માયામાં નાખી દીધા, તો ભગવાન એમ કે છે મારે આધીન છે, બરાબર. ભગવાન છે એ ઉપર છે. એટલે નિર્ગુણ જે શબ્દ આવ્યો છે, એનો મતલબ એ છે, નિર્ગુણ એટલે એવું નહીં કે ભગવાનમાં કોઈ ગુણ નથી. નિર્ગુણ એટલે કે ભગવાન 3 ગુણોથી ઉપર છે, એનો મતલબ છે. ભગવાનમાં કોઈ ગુણ નથી. અરે ઝંડુ, તારામાં 2-4 ગુણ છે, ભગવાનમાં કોઈ ગુણ નથી. વાંચતો ખરી ભક્તિ રસામૃત સિંધુ ઉપદેશામૃત ની અંદર, તને ખબર પડે ભગવાનમાં કેટલા ગુણ છે. 64 ગુણોના ભગવાન માલિક છે. તમે એક વખત વાંચો તો ખરી કયા કયા ગુણ છે. અને ભગવાન તો નિર્ગુણ છે, એનામાં કોઈ ગુણ નથી. તારામાં સારા ને ખરાબ 2-4 ગુણ છે, ભગવાનમાં ગુણ નથી. નિર્ગુણ નો અર્થ થાય સત્વ ગુણ, રજોગુણ, તમો ગુણ થી ભગવાન પરે છે. હવે આ 3 ગુણોને ભગવાન નિયંત્રિત કરે છે. તો ભગવાન કે છે 3 ગુણો સત્વ, રજ અને તમ દ્વારા મોહ પામેલવા જગત ગુણાતીત અને અવિનાશી એવા મને જાણતું નથી. આપણે શું કામ ભગવાનને નથી જાણતા? તો કે આપણી અને ભગવાનની વચ્ચે કેટલા પડદા છે? કેટલા પડદા છે? બોલો, કયા કયા પડદા છે? તમારે, મારી, 4 3 કે 4? 4 કયા કયા કયા? સત્વ, રજ, તમ અને મહામાયા. યોગ સત્વ, માયા, રજતમ અને મહામાયા, બ્રહ્મ. યોગ બ્રહ્મ માયા, સ્પેસ. યોગમાયા. યોગ માયા. તો આપણાને ભગવાનની વચ્ચે પેલો પડદો તમો ગુણનો. તમો ગુણ પાર કરો તો બીજા પડદે રમો, રજોગુણ આવે. રજોગુણનો પડદો ખોલો તો સતોગુણ આવે. સતોગુણમાં કદાચ સિદ્ધ થઈ જાવ તો પણ ભગવાન પ્રાપ્તિ થતી નથી. તમે ત્યારે સારા કર્મ કરો, પુણ્ય કર્મ કરો, કારણ કે સતોગુણ બાંધે છે ને. સુખ સંગે જ્ઞાન સંગે 17મા અધ્યાયમાં આપણે, સોરી 14મા અધ્યાયમાં જોઈશું, એ પણ બાંધે છે. બહુમાં બહુ તો પુણ્ય લોક મળે. પણ એના પછી એક પડદો છે યોગ માયાનો. અને યોગ માયા કોના માટે ખુલે છે? ભગવાન કે છે ને, નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. હું તો યોગ માયાથી આવૃત છું. તમે ત્યાં પહોંચશો, તમને ખાલી પ્રકાશ પ્રકાશ લાગશે, બરાબર. તમે મને નહીં મેળવી શકો, કારણ કે હું યોગ માયા સમાવૃત. તો ભગવાન કોના માટે ખોલશો? તો કે ભગવાન કે છે ભક્ત્યા મામ અભિજાનાતિ. માત્ર ને માત્ર મારા ભક્તો મને જાણી શકશે અને મારું પ્રત્યક્ષ દર્શન કરી શકશે. તો આ 4 પડદાઓ જે છે, તમોગુણ, રજોગુણ, સતોગુણ, નિરાકરવાદીઓ છે, બહુ મહેનત કરે ને, તો એ પણ ભગવાનની કૃપા વગર તો નહીં જ. ભગવાનની કૃપા હોય તો 3 પડદા હટે આપણાથી, સત્વગુણ સુધી પહોંચીએ. અને ત્યાં પહોંચીને ખાલી બ્રહ્મ પ્રકાશના દર્શન થાય તો શું કે ભાઈ ખાલી પ્રકાશ છે ભાઈઓ બહેનો, ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાન નિરાકાર છે. પ્રકાશ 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 આવીને જાહેરાત કરે. કારણ કે ત્યાં કઈ મળ્યું નહીં. પ્રકાશ જોવામાં, બ્રહ્મ જોવામાં કોઈ આનંદ નથી. ઘરે તમે એક લાઇટનું ટમટમિયું કરીને આમ બેસજો, આનંદ આવે તો મને કહેજો. 5મી મિનિટે આનંદ આવે, હા બહુ મજા આવે, ટમટમિયું સરસ થાય, મજા આવે? ના આવે. પ્રકાશ જોવામાં કોઈ આનંદ નથી આપણને. મંદિરે જઈને ભગવાનના શ્રી વિગ્રહ દર્શન કરવામાં ખૂબ આનંદ છે, બરાબર. કોઈ આનંદ નથી. પાછા આવે, અખાડા ખોલીને બેસે, ફોર્ચ્યુનરમાં ફરે, માનવ સેવા કરી દે, ચાલુ. અલ્ટિમેટલી હતા ત્યાં છે, ક્યાં ગયા હતા? ક્યાંય નહીં, બરાબર. એટલે ભગવાન કહે છે યોગ માયા સમાવૃત. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. 4 પડદા માત્ર ભક્તો ખોલી શકે છે, બરાબર. એક પડદો રહી ગયો હતો, બરાબર. કયો? યોગ માયાનો. એ પડદો ખોલો તો ખબર પડે ને, ત્યાં ભગવાન છે. ભગવાન સત્વ, રજ અને તમ
આ 3 ગુણો દ્વારા આપણે મોહિત છીએ અને 3 ગુણોના દ્વારા આપણને 4 વર્ણ આપ્યા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, બરાબર. અને આપણે માની લીધું કે આપણે શરીર છીએ, હું સ્ત્રી છું, હું પુરુષ છું, અમેરિકન, ઇન્ડિયન, રશિયન, હિન્દુ, મુસ્લિમ, બ્રાહ્મણ માની લીધું અને આપણે ગુણોથી બદ્ધ થઈ ગયા અને આપણે કૃષ્ણને ભૂલી ગયા. મહામાયા એનું કામ કરી રહી છે, બરાબર. એટલે આપણે ભગવાનને જાણતા નથી. અને હવે છેલ્લો શ્લોક આપણે લઈશું અને ભગવાન અહીંયા બહુ જ ક્લિયરલી કહે છે. ઘણા બધા એમ કે ભગવાન માયામાં પડી ગયા. ભગવાન કે દીકરા, દેવી યશામ ગુણમયી મમ માયા દુરિતય. માયા તો મારી છે, માયા મારી છે અને એને પાર કરવી દુષ્કર છે. ભગવાન પાર કરવી બહુ કઠિન છે, દુષ્કર છે. તમે સોલ્યુશન તો આપો આનું. ભગવાન કે મામે હોય પ્રપદ્યંતે માયા મેતામ તરંતી છે. જે લોકો મને શરણાગત થઈ જાય. ભગવાનને શરણાગત થવું એટલે શું? ભગવદ ગીતામાં જે આદેશ આપ્યા છે એનું પાલન કરવું એટલે શરણાગત થવું. બહુ સરળ છે, બરાબર. તો ભગવાન ગુણાધીશ છે, બરાબર. અને માયા કોનું માને? માયા એનું સ્વામીનું માને ને. તો માયા માત્ર ભગવાનની ઈચ્છાથી દૂર થઈ શકે છે. 4 પડદા હટી જાય, તમોગુણ, રજોગુણ, સતોગુણ અને યોગ માયા, માત્ર ને માત્ર તો જ આપણે ભગવાનના દર્શન કરીએ છીએ. અને ભગવાન એ જ કહી રહ્યા છે. માયાની એક સરસ મજાની કથા છે ને. નારદજીને પણ એક વખત એમ થઈ ગયું કે ભગવાન મારે તમારી માયાના દર્શન કરવા છે, હે કૃષ્ણ. તો ભગવાન શું કહે છે? નારદજીએ રહેવા દો ને, બીજી કઈક વાત કરો ને. ના ના ભગવાન, તમે, મને ખબર છે તમે ભૌતિક જગતમાં કેવા કેવા ખેલ કરો છો, બધાને માયામાં ફસાવીને મને દર્શન કરાવો ને. નારદજી રહેવા દો ને, ફસાઈ જશો. ના ના ભગવાન, જે થાય આપણે તો દર્શન કરવા જ છે. કૃષ્ણ કે ચાલો મારી સાથે. બે ચાલતા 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 આગળ જાય છે અને આગળ એક ચાલતા ચાલતા થાકી જાય છે. ભગવાન એક વૃક્ષની નીચે ઉભા રહે છે. નારદજીને કહે છે, નારદજી બહુ તરસ લાગી છે, પાણી ભરી આવો ને. નારદજી બાજુમાં જાય છે. ભગવાન જેવી આજ્ઞા. ખેતરમાં જાય છે, કૂવો છે, બાજુમાં એક ઝૂંપડી છે. હવે તો સંત છે, પૂછ્યા વગર પાણી પણ ના લે. ઝૂંપડી ખખડાવે છે કે ભાઈ પાણીની જરૂર છે, લવ કે નહીં. ઝૂંપડી ખોલે છે, સુંદર મજાની સ્ત્રી અંદરથી બહાર નીકળે છે. નારદજીને જોવે છે તો હવે તો સંતો આવ્યા છે, ઘરમાં અંદર બેસાડે છે. નારદજીના ચરણ કમળ પગ પખાડે છે. નારદજીની ખૂબ જ સ્તુતિ કરે છે, ખૂબ જ આગતાપૂર્વક સ્વાગત, ભગવાનને ભૂલી જાય છે, ભગવાન માટે હું પાણી લેવા આવ્યો છું. હરે કૃષ્ણ. હું પૂરું કરી લઉં પેલા, કારણ કે તમને ખ્યાલ છે, નવા પાર્ટિસિપન્ટ ને ખ્યાલ નહીં હોય ને. હું પૂરું કરી લઉં થોડુંક. ઓકે. તો પછી નારદજી ખૂબ પ્રસન્ન થાય છે એના ઉપર. પ્રસન્ન થયા અને નારદજી વરદાન આપે છે. શું જોઈએ છે? તો માતાજી કહે છે કે મારે તો તમારા જેવો વર જોઈએ, સુંદર મજાનો. તમે, તમારાથી વધારે કોણ સુંદર જ્ઞાની હોય? વર જોઈએ છે. નારદજી કે કાંઈ વાંધો નહીં. લગ્ન થયા, બંનેના બાળકો થયા, નાના નાના બાળકો, એના બાળકો થયા. નારદજી તો દાદા બની ગયા. કેટલે ચુન્નું મુન્નું થઈ ગયા. નારદજી એમાં જ પછી તો મારો દીકરો ને મારો દીકરો ને એમ કરતા એક દિવસ પૂર આવ્યું, ફ્લડ આવ્યું. બધું તણાવા માંડ્યું. ઘર તણાઈ ગયું, પત્ની તણાઈ ગઈ, બાળકો તણાઈ ગયા. અને નારદજી પત્ની બાળકો કરતા નારદજી પોતે તણાઈ ગયા. તણાતા તણાતા લાકડું હાથમાં આવી ગયું ને લાકડાના સહારે એક વૃક્ષની નજીક પહોંચી ગયા અને વૃક્ષમાં લાકડું ભટકાણું. નારદજી ત્યાં ઉભા રહી ગયા અને આજુબાજુમાં નજર કરી તો પાણી બધું સુકાઈ ગયું. કોઈ લાકડું નથી, કોઈ ફ્લડ નથી, કોઈ ઘર નથી. ભગવાન કૃષ્ણ કે નારદજી આટલી બધી વાર લાગી તમે પાણીને લઈને આવતા? નારદજી કે આ તમારી માયા છે, હવે નથી જોવી, ભૂલ થઈ ગઈ મારી, માફ કરજો. ભગવાન કે જોઈ છે બીજી વાર માયા બતાવું? ભગવાન કે ના. નારદજી કે નહીં, બસ બસ ભગવાન હવે નહીં. બરાબર. આવા કેટલાય પ્રસંગો છે નારદજીના. આપણે એક પ્રસંગ લીધું. આની આ એક બીજો પ્રસંગ પણ છે. નારદજી ભગવાન પાસે જાય છે કે તમારા હરિ જેવું મને સ્વરૂપ આપો ને. હરિના બે અર્થ થાય, એક તો બંદર પણ થાય. ભગવાન એને બંદર જેવું સ્વરૂપ આપી દે છે, બરાબર. એ પણ એક. અને નારદજી શ્રાપ પણ આપે છે. તો ભગવાનની માયા માત્ર ભગવાનની કૃપાથી પાર થઈ શકે છે, બીજો કોઈ રસ્તો નથી. કારણ કે ગુણનો બીજો મતલબ છે ને દોરડું પણ થાય. અને એક વ્યક્તિ દોરડાથી બંધાયેલો હોય ને તો એ બીજા વ્યક્તિને છોડી ના શકે, બરાબર ને. ખુરશીમાં બે બંધાયેલા છે તો એક છૂટો વ્યક્તિ હોય ને બીજાને છોડી શકે છે. તો ભગવાન એ માયાથી પરે છે અને માત્ર ને માત્ર ભગવાન અને એના અધિકૃત જે પ્રતિનિધિ છે, ગુરુ છે, એ આપણા જેવાને બદ્ધ જીવોને છોડાવી શકે છે. બાકી કોઈ ને કોઈ વસ્તુ શક્ય નથી. આ શ્લોકની અંદર જે મામ જે છે ને શબ્દ બહુ જ મહત્વનો છે. મામ. કૃષ્ણ એ બહુ ક્લિયરલી કહે છે ને, મામ, હું, માત્ર ને હું જ, બરાબર. અહીં ક્યાંય એવું નથી કહેતા, બરાબર. ભગવાન આગળ પણ કહે છે કે ખાલી મારું સ્મરણ કરો, ખાલી મારા શરણે આવો. અહીંયા એમ કહે છે તમે શિવજીના શરણે જાઓ, તમે દેવી દેવતાઓના શરણે જાઓ, તમે બ્રહ્માજીના શરણે જાઓ. શિવજી, બ્રહ્માજી, દેવી દેવતાઓનો ખૂબ જ મહિમા, અત્યંત મહિમા છે. ઇવન શિવજી વિષ્ણુજીની સમકક્ષ છે, ખૂબ જ મહિમા છે. પણ
શાસ્ત્ર એમ કે છે કે રજોગુણ અને તમોગુણના જે કઈ અવતારો છે ભગવાનના, બરાબર, એ બદ્ધ જીવને માયાના પંજામાંથી છોડાવવા સમર્થ નથી, કારણ કે પોતે પણ ક્યારેક માયામાં પડી જાય છે. બ્રહ્માજી પડી ગયા છે ને માયામાં, બ્રહ્મ વિમોહન લીલા, બરાબર. શિવજી પોતે પણ માયામાં પડી ગયા ને, મોહિની અવતાર, બરાબર ને. શિવજીને પણ મોહિની ખૂબ ગમી જાય, પાછળ દોટ મૂકે છે, બરાબર, મોહિનીજીની પાછળ. તો શિવજી પણ ક્યારેક માયામાં પડી જાય, બ્રહ્માજી, ઇન્દ્ર, દેવી દેવતાઓ. એટલા માટે માત્ર ને માત્ર ભગવાન શ્રી કૃષ્ણ છે એ આપણને મુક્તિ પ્રદાન કરે અને ભગવત ધામ આપે. અને સેમ શ્વેતાસર ઉપનિષદની અંદર શ્રીલ પ્રભુપાદ રેફરન્સ આપે છે ને ભાવાર્થમાં, કે મુક્તિ પ્રદાતા સર્વેશામ વિષ્ણુરેવ ન સંશય, કોઈ સંશય નથી, મુક્તિ પ્રદાતા સર્વેશામ, મુક્તિ પ્રદાતામાં, બરાબર, વિષ્ણુરેવ, વિષ્ણુ સિવાય કોઈ ડાઉટ નથી, બરાબર, કોઈ શંકા નથી. આ સાથે આજે આ અધ્યાયને વિરામ આપીએ અને આવતીકાલે ફરીથી આપણે આગળ વધીશું. ખૂબ શાંતિપૂર્વક તમે સાંભળ્યું, તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.